કિંજલ માતાજી જોડાઈ ગયા છો? હા માતાજી, જોડાઈ ગયા. હરે કૃષ્ણ માતાજી, 8 વાગી ગયા છે, તો માળા લેવી છે કે ક્લાસ શરૂ કરો છો? લાઈવ થઈ ગયું માતાજી. માતાજી તમે મ્યુટ છો. હરે કૃષ્ણ માતાજી, અવાજ આવે છે મારું? હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. સાદર પ્રણામ પ્રભુજી. મને છે ને ખાલી 2 જ મિનિટ આપો, થોડુંક નેટવર્ક ઇશ્યુ છે જે અત્યારે જ ક્રિએટ થયો છે. 2 જ મિનિટ. ઓકે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી આપને. હરે કૃષ્ણ માતાજી. સ્ક્રીન જોવાય છે ને બધાને? હા માતાજી. હેમાંગી માતાજી, આપની પાસે આ પીડીએફ હશે, પીડીએફ કે પીપીટી કોઈ પણ, કદાચ ઇન કેસ એવું થાય. માતાજી એક મિનિટ, મારી પાસે યુથ લેવલની બધી જ છે પણ એડલ્ટ્સ ની નથી. એવું તો તમે મને વોટ્સએપ પર કરી દો તો હું એને સેવ કરી લઉં. ઓકે ઓકે ઓકે, તો હું તમને છે ને આનાથી શેર પણ કરું છું. કદાચ નેટવર્ક ઇશ્યુઝ ના લીધે મે બી આ જતું રહે એવું મને લાગે છે. મારા ટ્રાય તો છે કે નહીં જાય એવું થાય, પણ કદાચ જતું રહે તો તમે શેર કરજો. તમે મને વોટ્સએપ કરી દો, હું એને ડાઉનલોડ કરી દઉં છું માતાજી. હા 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 માતાજી. હરે કૃષ્ણ માતાજી. હેમાંગી માતાજી. હરે કૃષ્ણ માતાજી. હા માતાજી, હરે કૃષ્ણ. હા, એટલે બંને L1 અને L2 બંનેની પીપીટી આપણા પેલા ગ્રુપમાં છે, એડમિન વાળા ગ્રુપમાં, લિંકમાં. ઓકે ચાલો, માતાજી એમાં મારે શોધવી પડશે, એના કરતા આ મોકલી દેશે તો તરત મારે થઈ જશે. પેલામાં સર્ચ કરવી પડશે. ઓકે ઓકે. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી. આજે અધ્યાય 18 અને છેલ્લો દિવસ છે આપણા સૌનો, તો થોડીક પ્રોબ્લેમ આવી છે, એના માટે માફી ચાહું છું. પણ આપણે શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદના ચરણોમાં વંદન કરીને આજે આપણે મંગલાચરણથી આપણા દિવસની શરૂઆત કરીશું અને ચર્ચાઓ કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય
ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदातिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौर वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे हरे कृष्णा कृष्णा हरे हरे कृष्णा कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम हरे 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 राम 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 हरे राम हरे। हरे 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 कृष्णा। हरे कृष्णा हरे कृष्ण। આપ हरे સૌનો ફરીથી ખૂબ कृष्णा ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી। જે લોકો મને સ્ક્રીનમાં જોવાઈ રહ્યા છે, પરેશ શાહ પ્રભુજી, ધર્મિષ્ઠા માતાજી, શિલ્પા પટેલ માતાજી, હેમાંગીની માતાજી, અમરીશનાથ પ્રભુજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી એન્ડ ફેમિલી, પિત્રોડા સચિન પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, જિગ્નેશ ગોશાલ પ્રભુજી, મંજુલા માતાજી, ભૂમિ જોશી માતાજી, હિના માતાજી અને જિગ્નેશ ગણેશ પ્રભુજી અને જે લોકો વિડિયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે। આજે શરૂઆતમાં થોડુંક ઇનકન્વીનિયન્ટ થયું છે, એના માટે માફી ચાહું છું। એ તો હવે ભગવાન થોડી ઘણી તો આપણી પરીક્ષા લે ને। તો આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે અને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે લોકો આજે 18મા અધ્યાયમાં આની સાથે એક કર્મયોગ આપણે જ્ઞાન યજ્ઞ આપણે તે ચાલુ કર્યું હતું પહેલા દિવસે અને આજે 18મો દિવસ છે, તમે એના સતત જોડાઈ ગયા છો। તો આજના આપણા અધ્યાયનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ, અધ્યાય 18। તો આ ગઈકાલે આપણે લોકોએ કયો અધ્યાય જોયો? ગઈકાલે આપણે શું જોયું? તેની ચર્ચાઓ કરી આપણે બધાએ। હરે કૃષ્ણ માતાજી। હરે કૃષ્ણ માતાજી। યસ દેવબા માતાજી। કાલે આપણે અન્ન કેવું ખાવું, દાન કઈ રીતે આપવું એના વિશે ચર્ચા કરી। એના વિશે સર ચર્ચા કરી। હરી બોલ, ખૂબ સરસ દેવી માતાજી। આસુરી શક્તિ અધ્યાયનું હતી ને નામ માતાજી। હરે અધ્યાયનું કૃષ્ણ નામ માતાજી। શું હતું? દેવી આસુરી પ્રકૃતિ। દેવી શ્રદ્ધાના આસુરી વિભાગો પ્રકૃતિ હતું। શ્રદ્ધાના વિભાગો શ્રદ્ધાના વિભાગો। અને તમે લોકો બધા જ જો આ પાકું કરવા માટેનો છે ને, આ ખાલી લેવલ 1 કરવાથી આપણે આ થોડુંક મતલબ કે પાકું નથી થઈ જતું, આપણને ના આવડે। એની માટે ભક્તિ વૃક્ષા ક્લાસીસમાં જોઈન થવું પડે, લેવલ 2 માં જવું પડે, અને અધ્યયન કરવું પડે જાતે। તો એ આપણે થોડું કરીશું તો એટલીસ્ટ આપણને અધ્યાયના નામ પણ આપણને આવડી જશે, હે ને। તો શ્રદ્ધાના વિભાગો કેવી કેવી કેવા લોકોની કેવી શ્રદ્ધા છે, 3 ગુણો પ્રમાણેની કેવી શ્રદ્ધા છે, બરાબર। એ વિશે આપણે ગઈકાલે જોયું। તપ કેવું કરવું જોઈએ, યજ્ઞ કેવા કરવા જોઈએ, દાન કેવું કરવું જોઈએ, બરાબર, અન્ન કેવું ખાવું જોઈએ આપણે, એ બધી જ આપણે ચર્ચા કરી। અહીં અગાડી અર્જુનજી ભગવાન કૃષ્ણને ફરીથી એક પ્રશ્ન પૂછે છે।
કે સંન્યાસ, બરાબર? તો સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? સંન્યાસ જે અત્યારે આપણને ગયા અધ્યાયના અંદર કહી દીધું ને કે ત્યાગ, બરાબર? આપણે ત્યાગ કરવો જોઈએ. તો હવે એનો ઉદ્દેશ્ય શું છે? શું કામ કરવું જોઈએ, બરાબર? એ હું જાણવા ઈચ્છું છું. અને હે કેશી નિષેધન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન કે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. હરે કૃષ્ણ. આપના માઇક જરા અનમ્યુટ હોય તો પ્લીઝ મ્યુટ કરી દેજો. તો અહીંયા ગાડી અર્જુનજી ભગવાનને બે નામથી બોલાવે છે, એક કેશી નિષેધન અને બીજું છે ઋષિકેશ. ચાલો, તો મને તમારી પાસેથી આશા છે કે કેશી નિષેધનનો મતલબ શું થાય છે? કેશુ નામના રાક્ષસનો વધ કેશી કર્યો નામના પ્રભુએ. દત્તનો સંહાર કરેલું. હરિ આ જે બોલ. ઘોડા જેવો જે કેશી છે નામના રાક્ષસનો વધ કર્યો છે. અને ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના ઇન્દ્રિયોના સ્વામી. સ્વામી. હરિ બોલ. હે ને? ઇન્દ્રિયોના સ્વામી. એવું પણ કહે છે કે ભક્તની ઇન્દ્રિયો જે છે એમને દોરવણી આપે છે, એટલા માટે એમને ઋષિકેશ કહેવાય છે, બરાબર? તો હું ત્યાગમય જીવન, કે હવે આ જે સંન્યાસ, બરાબર, આજે આપણે જોઈશું, આપણે ઘણા બધા ભટકેલા છે કે આપણા ત્યાં વર્ણ વ્યવસ્થા જે છે, હે ને, તો વર્ણ વ્યવસ્થાને લોકોએ કઈ પ્રકારે જાતિ વ્યવસ્થાના આધારે લોકોએ નામ આપી દીધું છે, એ પણ આપણો કન્સેપ્ટ આજે અહીંયા ગાડી ભગવાન ક્લિયર કરવાના છે. તો આગળ ભગવાન કહે છે કે શું છે? તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે, આ ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, બરાબર? એમને કીધું ને કે સંન્યાસનો ઉપયોગ શું છે, ઉદ્દેશ્ય શું છે એનો, બરાબર? તો અહીં ગાડી ભગવાન પહેલા અર્જુનજીને શું સમજાવે છે કે સંન્યાસ શું છે. એમ તો આગળ પણ આપણને ઘણા બધા અધ્યાયના અંદર કહી દીધું છે, બરાબર? 18મો અધ્યાય મતલબ કે સૌથી લોંગેસ્ટ અધ્યાય ઓફ ભગવદ ગીતા, અને આના અંદર ભગવદ ગીતાનો સૌથી લાંબો અધ્યાય જે છે છે આપણો 18મો અધ્યાય. અને 18ના અધ્યાયના અંદર જેવી રીતે ગીતાનો સાર જે બીજા અધ્યાયમાં છે, એવી જ રીતે આખા ભગવદ ગીતામાં જે કાંઈ પણ છે એ બધાનું કન્ક્લુઝન શેમાં આપ્યું છે? ભગવાને 18મા અધ્યાયમાં આપ્યું છે. તો અહીંયા આગળ ભગવાને કીધું છે કે સંન્યાસી કોણ છે? તો ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે, બરાબર? બે વસ્તુ છે. કેવું કે જે ભૌતિક ઈચ્છા ઉપર આધારિત રાખે છે ને એ કાર્યો, બરાબર, એ કાર્યોનો ત્યાગ એને વિદ્વાનો શું કે છે? સંન્યાસ કે છે. અને બુદ્ધિશાળી લોકો કોને કે છે? કે જે સર્વ કર્મ છે, આપણે જે કર્મ કરીએ છીએ એ કર્મના પરિત્યાગને, બરાબર, એના ત્યાગ, જે કર્મ છે એના ત્યાગને શું કે છે બુદ્ધિશાળી લોકો? સંન્યાસ કે છે. જોઈએ આપણે આગળ. તો યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ કરવો ના જોઈએ. ગઈકાલે આપણે જોયું ને, અલગ અલગ પ્રકારના દાન, અલગ અલગ પ્રકારના યજ્ઞ, અલગ અલગ પ્રકારના તપ, બરાબર? તો આ બધા યજ્ઞો, આ બધા કાર્યો કેવા છે? ભગવાન અહીંયા ગાડી કે છે, ગઈકાલે આપણને એના ટાઈપ્સ કીધા કે કેવા કેવા પ્રકારના હોય છે, અને આજે ભગવાને શું કીધું કે આનો આપણે ત્યાગ કરવાનો નથી, બરાબર, પણ તે અવશ્ય કરવા જોઈએ. ત્યાગ નથી કરવાનો, પણ કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. આ કરવાથી આપણી આત્માની શુદ્ધિ થાય છે, બરાબર? શારીરિક શુદ્ધિ તો થાય છે, આત્માની પણ શુદ્ધિ થાય છે. ઘણા બધા લોકો કેવા હોય છે કે આ જ બધી વસ્તુનો ત્યાગ કરે છે, હે ને, કે મારે ભગવાનને પ્રાપ્ત કરવા છે, હિમાલયમાં જઈને બેસી જશે, હે ને, અને આ બધી વસ્તુ એ લોકો કરે છે, નથી યજ્ઞ કરતા, નથી દાન કરતા, નથી તપ, ખાલી બસ તપ એટલે પોતાના શરીરના ઉપર જે તપ કરે છે, હે ને. તો એ કેવું છે? એ અહીંયા ગાડી એવાને અહીંયા ગાડી સંન્યાસી કીધો જ નથી. સંન્યાસી પહેલા ભગવાને ડેફિનેશન આપી દીધી કે જે એના કર્મના ફળના ત્યાગ કરે છે, બરાબર? ભૌતિક ઈચ્છાઓ માટેની જે કંઈ પણ કર્મ છે એના કર્મના ફળને શું કરે? ત્યાગ કરે છે, એને સંન્યાસી કહેવાય છે. તો હવે આ બધી વસ્તુ તો આપણે કરીએ જ છે, બરાબર, કારણ કે જીવન જીવવા માટે જરૂરી વસ્તુઓ છે, ભગવત પ્રાપ્તિ પણ આપણે કરવાની છે. તો એની સાથે યજ્ઞ, દાન, તપ આ બધું આપણે કરવાનું છે. તો એને ખરેખર આ બધી વસ્તુઓ કરવાથી આપણને શું થાય છે? શુદ્ધિ મળે છે, બરાબર? તો મહાત્માઓ છે એ લોકો પણ આ જ રસ્તે ગયા હતા, અને એ લોકોએ પણ આવું જ કર્યું, ત્યારે એ લોકો શુદ્ધ થયા છે, એવું અહીંયા આગળ ભગવાન આપણને કહે છે. તો આગળ શું કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ, બરાબર? દાન, યજ્ઞ, તપ એ બધું કેવું કે કોઈ આસક્તિ ના હોવી જોઈએ, હે ને, અને કેવું કે કોઈ આશા નથી રાખતી કે અહીંયા આગળ મેં આજે આ યજ્ઞ કર્યું તો મને આ વસ્તુ પ્રાપ્ત થશે, બરાબર, કે મારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધશે, કે મેં આમને આ દાન આપ્યું તો મારા કર્મોના અંદર કે મારા સારા પુણ્ય કર્મો મારા વધી જશે, કે મારો નેક્સ્ટ બર્થ જે છે એ સારો થશે, કે મને સ્વર્ગ લોકની પ્રાપ્તિ થશે, હે ને. એ બધી વસ્તુ આપણે એની આશા કે આસક્તિ કર્યા વગર આપણે આ કર્મ કરવાના છે. કેવી રીતે? તો એવી રીતે કે આપણું શું છે? કર્તવ્ય છે, કે આ કાર્યો આપણે કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ જ મારો અંતિમ મત છે. ભગવાન શું કે છેલ્લે ભગવાન પોતાનો મત આપે છે, શું છે? અંતિમ મત, હે ને, કે આ બધું કરવાનું છે, પણ એની જે
આસક્તિ અને આપણે શું કરવાનું છે, કર્તવ્ય સમજીને કરવાનું છે, આસક્તિ રાખવાની નથી. અહીંયા આગળ આપણને આ પિક્ચરમાં કોણ દેખાય છે? હરી બોલ. દક્ષ રાજા, રાજા દક્ષ ને ભગવાન શંકર. હા, બરાબર. દક્ષ પ્રજાપતિ છે અને અહીંયા આગળ શિવજી છે, બરાબર. તો આપણને ખબર છે કે દક્ષ પ્રજાપતિ છે, એમને પણ એમના ત્યાં યજ્ઞ કર્યો હતો, બરાબર. અને એ યજ્ઞના અંદર શિવજીને નતા બોલાવ્યા, એવું જ હતું ને? આની કથા ખબર છે ને કોઈને? ખ્યાલ છે? કોઈ કહી શકશે કે હું શોર્ટમાં કહી દઉં? દક્ષ રાજાએ યજ્ઞ કર્યો હતો માતાજી, એમાં પાર્વતી માતાને ને એમને બોલાવ્યા નતા, એટલે પાર્વતી માતા યજ્ઞની આહુતિમાં પોતાનું શરીર હોમી દીધું હતું અને એમના ઘણો ગુસ્સે થયા અને પછી એમને દક્ષ રાજાને શરીર વાઢી નાખ્યું હતું અને પછી કાંઈક બકરીનું માથું ચડાવ્યું હતું, એટલું સાંભળી યાદ છે મને, એના સિવાય કઈ યાદ નથી માતાજી. થેન્ક યુ પ્રભુ. અને એમાં છે ને ટૂંકમાં શિવજી નું અપમાન બહુ દક્ષ પ્રજાપતિ કરતા હતા. એમાં એને આમંત્રણ નતું આપ્યું અને તે છતાં એ લોકો કહેતા કે ભાઈ મારા તો પપ્પા છે એટલે મારે ત્યાં જવું જોઈએ, એવું કંઈક છે. હા, એટલે પાર્વતી માતા ત્યાં લગ્નમાં ગયા અને એનું પછી અપમાન કે એવું કંઈક વધારે થયું, એવું એટલું થોડું ઘણું યાદ છે. હરે કૃષ્ણ પ્રભુજી. દક્ષ રાજા હવન રાખેલો હોય છે. જયારે પ્રજાના પતિ બને છે, પ્રજાપતિ બને છે ને ત્યારે મોટો યજ્ઞ હોય છે, પણ ત્યારે આવે છે હવન કુંડ પાસે, ત્યારે શિવજી ઉભા નથી થતા, એનું અપમાન થઈ જાય છે. એમ કે મારો જમાઈ થઈને ઉભો કેમ નથી થતો, મને કેમ પ્રણામ ના કર્યા, એટલે બહુ ગુસ્સે થઈને ત્યારે બધું વેરફેર થઈ જાય છે. એમ એનું અપમાન બહુ કરી નાખે છે, પોતે ચાલે છે ને યજ્ઞ કેન્સલ કરી નાખે છે. પછી બધા ચાલે જાય છે. પછી વળી પાછો બીજી વખત યજ્ઞ કરે છે વળી પાછો, ત્યારે શિવજી ને પાર્વતી ને બંનેને બોલાવતા નથી, આમંત્રણ નથી આપતા. એટલે માતા પાર્વતી બધા જોવે છે કે બધા જાય છે પણ અમને આમંત્રણ નથી, તો ભગવાન શિવજી પાસે જાય છે ને કહે છે કે તમે પણ ચાલો, એમ આપણે જઈએ, મારા પિતાજી ઘરે હવન છે, મોટો યજ્ઞ છે. એમ બધા જાય છે, હું નથી જતું. શંકર ભગવાન ના પાડે છે કે ના, આપણે આમંત્રણ નથી, આપણાથી જવાય નહીં. તો એ માનતા નથી, તો પણ પછી તને જાવું તો જા, કે હું નહીં ચાલું. એમ માતા પાર્વતી એકલા નીકળે છે. પછી ભગવાન નંદીને પાછળ કે તું સાથે જા, એમ ખબર છે કે એમાં જાશે એનું અપમાન થશે, થાય પછી જાય છે ત્યાં. શિવજી અહીંયા જ હોય છે. પછી ખબર પડે છે કે એમાં બધીની જગ્યા હોય છે પણ શિવજીની જગ્યા રાખેલ હોતી નથી, કોઈ એને બોલાવતું પણ નથી. એની માતા ખાલી બોલાવે છે, બાકી કોઈ એને બોલાવતું નથી, માતા પાર્વતીને. પછી બહુ ગુસ્સે થઈ જાય છે કે અમારા શિવજીનો કેમ કે તમે જગ્યાથી રાખીને આમંત્રણ નથી આપ્યું ને. ત્યાં કે પોતે ત્યાં પોતાના અગ્નિમાં પોતે બેસી જાય છે, ભસ્મ થઈ જાય છે. શિવજીને ખબર પડે છે ને, તો શિવજીને ખબર પડે છે. શિવજી પછી આપણે એના કેસમાંથી પ્રગટ કરે છે રુદ્રને, કે જેટલા પણ હમણાં છે હાજર બધેને તું સમાપ્ત કરી નાખ. રુદ્ર પછી આવે છે એનાથી હવનમાં ત્યાં બધાને મારે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપ બધાએ જેટલાએ પણ કીધું છે બધું સાચી જ છે. જે આપણે કથા જે છે, તો આ જે દક્ષ પ્રજાપતિ છે, બરાબર, તો એનું યજ્ઞ છે હે ને, તો પછી એને યજ્ઞ અડધેથી એનું પૂરું, મતલબ કે એનું પૂર્ણ નથી થતું અને ભગવાન એમનું અહીંયા ગાડીથી ગળું કાપી નાખે છે, બરાબર. તો પછી એને યજ્ઞ પૂર્ણ કરવા માટે ભગવાને ફરીથી કોનું અહીંયા ગાડી એને બકરીનું માથું આપે છે. તો આપણે બધા કહીએ છીએ ને કે સર્જરી, તો એ વખતે પણ જો આપણા શાસ્ત્રો હે ને, કે આપણો જે ધર્મ છે એ તો કેટલું એડવાન્સ હતો એ વખતે, હે ને, કે એ વખતે સર્જરી, વિચાર તો કરો, અહીંયા ગાડી ગળું કાપીને તૈયારીમાં બીજું બકરીનું ત્યાં ગાડી એ કરી દીધું, હે ને, કેટલું એડવાન્સ સર્જરી હશે આપણે, મતલબ કે કહેવાય ને કે સૌથી પહેલી સર્જરી જે છે. હરી બોલ. ગણપતિ ભગવાનનું પણ એ જ છે ને? હા, ગણેશજીનું પણ એ જ છે, હે ને. તો ઘણા બધા પ્રમાણ આપણને આપણા શાસ્ત્રોના પણ મળે છે કે જે અત્યારે આપણને એવું લાગે છે કે આ કેટલું એડવાન્સ છે, બરાબર, પણ એકચ્યુઅલમાં આપણા ધર્મમાં તો આ બધું બહુ પહેલાનું થઈ ગયું છે, હે ને. તો અહીંયા આગળ દક્ષ પ્રજાપતિ પણ યજ્ઞ કરે છે, પણ એ યજ્ઞ કેવા છે? એના પોતાના સ્વાર્થ માટે છે, બરાબર. કે શેના માટે યજ્ઞ શેના માટે કરતો હોય છે? ખ્યાલ છે કોઈને? શિવજીના ઉપવાસ માટે, શિવજીને દેખાડવા પૂરતું માટે. બરાબર. તો એ જ છે કે આપણે કેવા યજ્ઞ કરવા જોઈએ, બરાબર. અહીંયા ગાડી આપણે એ જ શીખ લેવાની છે એમની પાસેથી, કે આપણે આપણા પોતાના કર્તવ્ય સમજીને કરવા જોઈએ, હે ને, કોઈ ફળની આશા રાખીને નહીં.
તો નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ન જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને ત્યજી દે છે તો એવા ત્યાગને તામસી કહેવામાં આવે છે. બરાબર, અહીંયા ગાડી પણ ભગવાને આજે આપણને ત્યાગ વિશે કહે છે ને. તો ત્યાગના પણ અલગ અલગ ટાઈપ્સ આપ્યા છે ભગવાને, કયા કયા પ્રકારના ત્યાગ છે. તો તામસી ત્યાગ કેવો કહેવાય હે ને? તો નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ના જોઈએ, મતલબ કે આપણા જીવન જરૂરી જે કાંઈ પણ કામ છે એને આપણે ત્યજી દેવા જોઈએ નહીં. અહીંયા ગાડી ઉપર આપણને એક બાબા દેખાય છે હે ને, તો એમને પોતાનું ઘર બાર ને બધું છોડીને જતા રહ્યા છે અને ત્યાં જઈને શું કરે છે? જોવાય છે. દેખવાથી તો એવું લાગે કે આ ભગવાનના કોઈ ભક્ત હશે, એટલી બધી માળાઓ પહેરી લીધી છે, પણ અહીંયા ગાડી શું છે? ત્યાં ગાડી જઈને શું કરે છે? પોતાની ઇન્દ્રિય તૃપ્તિ કરે છે. બરાબર, તો આવા ત્યાગ કેવા છે? તામસી ત્યાગ કહેવાય છે. જે મનુષ્ય, હવે રજોગુણી ત્યાગ કોને કહેવાય? તો જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને શારીરિક કલેશના ભયથી ત્યજી દે છે તો તેના માટે કહેવાય છે કે તેણે આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ કદાપી મળતું નથી. ઘણા બધા આપણી પાસે એવા સંન્યાસીઓ આપણને જોવા મળશે હે ને, અલગ અલગ ધર્મોમાં પણ, કે ઘરવાળમાં મતલબ ઘરમાં બરાબર ચાલ્યું નહીં, કોઈની સાથે બધું મતલબ કે ઝઘડા વગડા થયા છે, એટલું બધું ગમતું નથી, ઇવન કામ કરવું ગમતું નથી. બરાબર, બધાથી કંટાળીને શું છે કે ના મારે હવે એકલું રહેવું છે અને મારે સંન્યાસ લઈ લેવો છે. બરાબર, તો શારીરિક કલેશના ભયથી એ શું કરે છે? આ બધી વસ્તુને ત્યજી દે છે હે ને. તો એના માટે શું છે? આ ત્યાગ કેવો છે? રજોગુણી છે. તો આવો જે ત્યાગ છે પણ કેવું છે? રજોગુણી છે અને એનું પણ આપણને કોઈ ફળ મળતું નથી. તો સાત્વિક ત્યાગ કોને કહેવાય છે? તો હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્તવ્યને કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વત્ર ત્યાગ કરે છે ત્યારે તેનો ત્યાગ સાત્વિક કહેવાય છે. બરાબર, કે જેને આપણે કર્તવ્ય સમજીને કરીએ છીએ હે ને, અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિનો સર્વથા ત્યાગ કરે છે. જેટલી પણ ભૌતિક વસ્તુઓ છે એની સાથે આપણી આસક્તિ નથી. બરાબર, કે મારે કોઈને શું કહેવાય, અત્યારે આપણને આ સંન્યાસીઓ દેખાય છે. બરાબર, ઇસ્કોનના પણ ડિવોટીસ છે સંન્યાસી, એ લોકો પણ સંન્યાસી છે, પણ એ લોકોએ શું કર્યું છે કે ભૌતિક જે આસક્તિઓ છે એની સાથે કોઈ આસક્તિ નથી કે ના મારે આટલી વસ્તુ જોઈએ જ છે, કે મારે આટલી ફેસિલિટીઝ જોઈએ જ છે. એમને એ વસ્તુનો ઉપયોગ બી કરે છે. આપણે સંન્યાસીઓ પાસે જોઈએ છે ને, લેપટોપ હોય છે, મોબાઈલ હોય છે, બધું જ હોય છે, બધી જ વસ્તુનો ઉપયોગ કરે છે, પણ કોના માટે કરે છે? કૃષ્ણ માટે કરે છે. બરાબર, તો એ લોકોને કોઈ એવી જરૂર નથી કે એમને પોતાના પર્સનલ યુઝ માટે, એમની આસક્તિ નથી કે એમની પાસેથી મોબાઈલ લઈ લો તો એ લોકો જીવી ના શકે, એટલે આસક્તિ નથી એમને. બરાબર, તો એ શું કરે છે? આસક્તિનો ત્યાગ કરે છે અને ત્યારે એ ત્યાગને કેવો કહેવાય છે? સાત્વિક કહેવાય છે. તો અહીં આગળ આપણે જોઈશું તો ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. ભગવાન તો આપણને પહેલેથી કહેતા આવ્યા છે ને કે આપણે તો આ 3 ગુણોથી ઉપર ઉઠવાનું છે. બરાબર, ગુણાતીત અવસ્થામાં જવાનું છે. તો આપણે નથી તો રજો ગુણમાં રહેવાનું, નથી તમો ગુણમાં, કે નથી સતો ગુણમાં, એનાથી પણ ઉપર કરવાનું છે. તો શું છે? તો સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે છે તે જ વાસ્તવમાં ત્યાગી કહેવાય છે. બરાબર, તો શરીરને જીવન જીવવા માટે ઘણી બધી વસ્તુઓ, જો ત્યાગ કેવું છે કે આપણે કોઈ વસ્તુનો ત્યાગ કરીએ, બરાબર, તો મતલબ એવો થયો કે આ વસ્તુ મારી છે તો હું એનો ત્યાગ કરું છું. પણ આપણી પાસે જે કંઈ પણ વસ્તુ મળી છે એ કોની છે? કૃષ્ણની છે, એમને આપેલી છે. આપણા પર તો એનું કોઈ સ્વામિત્વ છે જ નહીં. મતલબ આપણે કોઈ વસ્તુનો ત્યાગ કરીએ છીએ એનો મતલબ એવું થઈ ગયો કે આ મારું છે એટલે હું એનો ત્યાગ કરું છું હે ને. તો અહીંયા શું કીધું છે કે ભગવાને આપણને જે કાંઈ પણ આપ્યું છે એ બધું જ ભગવાનનું છે અને આપણે એ બધી જ વસ્તુને શેમાં લગાવવાની છે? ભગવાનના પ્રીત્યાર્થમાં જ, એમને પ્રસન્ન કરવા માટે જ લગાવવાની છે. અને એના કર્મનો આપણે ત્યાગ કરવાનો છે, કે આપણે જે કાંઈ પણ કામ કરીએ છીએ ભગવાન માટે કરીએ છીએ, હવે એનું જે કાંઈ પણ પરિણામ આવશે, બરાબર, એ ફળનો જે છે એને ત્યાગ કરવાનો છે. ત્યારે એ કેવો છે? વાસ્તવમાં ત્યાગી છે. તો કોઈ પણ કાર્ય સિદ્ધ થવા પાછળના અથવા તો અસફળ થવા માટેના પાછળના કોણ છે? બરાબર, સિદ્ધ મતલબ કે સફળ અને અસફળ થવા માટેના ટોટલ 5 કારણો છે હે ને. તો આપણે ઘણા બધા જોઈને કે કેટલા બધા લોકો સક્સેસફુલ, ઇવન આપણે પણ જ્યારે ભણતા હોઈએ છીએ ને ત્યારે, તો આપણી સાથે જ ક્લાસમેટ્સ હોય છે આપણા, તો જે લોકો ફર્સ્ટ બેન્ચ પર બેઠા હોય છે ને એ લોકો પણ અત્યારે આપણા કરતા પણ મતલબ કે આપણા જેટલા ફાઇનાન્શિયલી સેટલ નહીં હોય અને આપણે જે છે ઇવન ઘણા બધા એવા આપણે જોઈએ કે આપણાથી મતલબ લાસ્ટ બેન્ચર્સ છે. આપણે એ વખતે મતલબ ક્લાસમાં આપણે એવું વિચારી ના શકતા હોય કે આ લોકો કંઈક આગળ જશે, પણ તેમ છતાં એ લોકો આપણાથી પણ બહુ આગળ હોય છે, એવું આપણે જોઈએ છે ને. તો આવું કેમ થાય છે? બરાબર, તો સફળ અથવા અસફળ થવા માટેના પાછળના જે મુખ્ય કારણો છે શું છે એ આપણે અહીંયા ગાડી બતાવશે ભગવાન. તો હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. હવે તું મારી પાસેથી તે વિશે સાંભળ. બરાબર, તો જો આપણે પણ સફળ થવું હોય
આપણે આપણા બાળકોને સફળ બનાવવા હોય, આપણે સફળ બનવું હોય તો આ 5 કારણોના ઉપર આપણે કામ કરવું પડે. તો પહેલું કર્મનું સ્થાન શરીર, બરાબર. તો શરીર, પછી કર્તા એટલે કે જીવ, વિભિન્ન ઇન્દ્રિયો, હે ને, આપણી જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયાસો, એના માટે આપણે કરાતા પ્રયાસો, અને અંતે પરમાત્મા. એના અંદર છેલ્લે પરમિશન કોણ આપે છે, સિક્કો કોણ લગાવે છે, પરમાત્મા, કે આપણા હૃદયમાં બેઠેલા છે પરમાત્મા. આ 5 પ્રકારના કારણ છે. આ 5 પ્રકારના કારણના, આ 5 પ્રકારની વસ્તુઓના લીધે જ આપણે સફળ થઈએ છીએ કે અસફળ થઈએ છીએ, એ બધો જ શ્રેય આ 5 કારણોના ઉપર રહે છે. જેમ કે જો આપણું શરીર સારું હોય, બરાબર, પણ આપણો જીવ જે છે, બરાબર, આપણું, તો એ જે કરતા છે વિભિન્ન ઇન્દ્રિયો, કે આપણને જેમ કે કંઈક કરવું છે, મારે ડોક્ટર બનવું છે, બરાબર, પરંતુ મારી ઇન્દ્રિયો મને એવું કે છે કે મારે, મતલબ મારી ઈચ્છા નથી, હું એ લેવલનું હું ભણી નથી શકતી, મારી પાસે એટલી કેપેસિટી જ નથી કે હું એ લેવલનું મારા માઇન્ડમાં હું એ અંદર નાખી શકું, કેટલા પર્સન્ટેજ લાવી શકું, બરાબર. તો એ પણ શું થઈ ગયું, પછી પ્રયાસ કેવા થઈ ગયા, મારા ઓછા થઈ ગયા. તો આ 5 માંથી કોઈ પણ એક ચડિયાતું હોય, ઓછું હોય, તો આપણને ત્યાં શું થાય છે, આપણને સફળતા મળતી નથી. જોઈશું આગળ. માટે જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માને છે, તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. પરંતુ આપણે શું કરીએ છીએ, એ બધી જ વસ્તુઓને નજરઅંદાજ કરી દઈએ છીએ અને શું કરીએ છીએ કે ના, હું કરી શકીશ, બરાબર, આઈ એમ એલિજિબલ, હું કેપેબલ છું, હું કરી દઈશ, હે ને, હું પણ, ના, આ તો તું કરી જ શકીશ, હે ને. આપણે ઘણા બધા, ઇવન આપણા ત્યાં પણ બાળકોને જોઈએ છે ને કે ડોક્ટરનો છોકરો ડોક્ટર બનવો જોઈએ, અને એના ઉપર કેટલું પ્રેશર હોય છે. ઇવન ઘરના આજુબાજુના લોકો પણ આવીને, હા, તારા મમ્મી પપ્પા તો ડોક્ટર, એટલે તારો છોકરો હોશિયાર જ હશે, હે ને, એ મતલબ કે એન્જિનિયર છે તો એ પણ એન્જિનિયર જ બનશે. આટલા એના મમ્મી પપ્પા આટલા હોશિયાર છે તો એનું બાળક પણ કેટલું હોશિયાર હશે. તો છોકરો પોતાને જ કેટલું પ્રેશરાઇઝ સમજે છે. તો મતલબ એનો એવો છે કે આપણે સફળ થવું છે એ કોના ઉપર ડિપેન્ડ કરે છે, આ 5 કારણો ઉપર. પણ આપણે અલ્ટિમેટલી શું માની લઈએ છીએ કે આપણે પોતે, હે ને. તો આપણે પોતે જે વખતે એવું વિચારીએ છીએ કે આપણે પોતે જ આ વસ્તુઓના કારણ છે, ત્યારે શું થાય છે, આપણે બુદ્ધિમાન નથી, બરાબર, અને આ જેટલી વસ્તુઓ છે ને યથાર્થ રૂપે જોઈ શકતા નથી, અને આપણે સફળ નહીં જ થઈ શકીએ. અને એ વખતે જો આપણને અસફળતા મળશે, કારણ કે જો આ 5 કારણો ઉપર આપણે કામ નહીં કરીએ અને ખાલી ને ખાલી પોતાના ઉપર જ કામ કરીશું, તો એ 5 માંથી કોઈક ને કોઈક વસ્તુ જે છે ઇમ્બેલેન્સ થશે, અને ઇમ્બેલેન્સ થશે એટલે આપણને સફળતા નહીં મળે, અને સફળતા નહીં મળે ત્યારે આપણને ડિપ્રેશન આવશે, બરાબર. એટલે એ વસ્તુને યથાર્થ રૂપે જોઈ શકતા નથી. તો જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કર્તા કહેવાય છે. હવે અહીંયા ગાડી આપણને ભગવાન કર્તાના પ્રકાર આપે છે. તો સાત્વિક કર્તા કોને કહેવાય, બરાબર, કે જે કેવો છે કે ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, બરાબર, સતો ગુણો તમો એ બધા જ જે છે, બરાબર, રજોગુણ તો એનાથી રહિત છે, ભૌતિક સંસર્ગથી રહિત છે, અહંકાર વગર કરે છે, બરાબર, એના અંદર કોઈ અહંકાર નથી, ધૈર્ય છે એના અંદર, હે ને, શાંતિથી જે કંઈ પણ કરે છે એ પ્રોસેસને એન્જોય કરે છે, તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે. અને એવું નથી કે જબરજસ્તી કરીએ છીએ કે નથી ગમતું તો પણ કરીએ છીએ, અને સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, ભલે ને ફેલ થવાય કે પછી આપણા શું કહેવાય ફર્સ્ટ નંબર આવે, એમાં એને કોઈ ફરક પડતો નથી. તો એ કેવું છે, સાત્વિક કર્તા છે. પછી બીજા રાજસી કર્તા કોણ છે, તો જે કરતા કર્મ તથા કર્મ ફળમાં આસક્તિ રાખીને ફળો ભોગવવાની ઈચ્છા રાખે છે, તથા જે લોભી, હંમેશા ઈર્ષા કરનાર, અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો હોય છે, તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે, બરાબર. તો શું કરે છે, કર્મ અને કર્મ ફળમાં આસક્તિ રાખે છે, બરાબર, કે હું આ કરું છું તો એના બદલામાં મને આ મળવું જોઈએ, હે ને, આસક્તિ છે એને, અને જો એને એ વસ્તુ ના મળે ને તો પણ એને દુઃખી થાય, હે ને. તો એ શું કરે છે કે એના ફળો, કે મેં આજે આટલા રૂપિયા આની પાછળ ઇન્વેસ્ટ કર્યા છે તો મને એનું વળતર મને કંઈક મળવું જ જોઈએ, બરાબર. એની ઈચ્છા છે, એ ઈચ્છા પૂરી નહીં થાય તો અલ્ટિમેટલી એને ગુસ્સો આવશે, બરાબર. તો શું છે, હંમેશા લોભી છે અને ઈર્ષા કરનાર છે, હે ને. તો અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારો છે. આપણે ઘણા બધા જોઈએ છે ને કે ઇવન નીટ પીજી ના અંદર કેટલા બધા લોકો શું કહેવાય એન્જિનિયર બને છે, ડોક્ટર બને છે, ને એનાથી પણ ઘણા બધા લોકો છે કે જે લોકોને ઇવન 95-98% આવે છે, અને એનાથી ખાલી એક રેન્ક કોઈ ઉપર આવે તો પણ એ વ્યક્તિ શું કરે છે, સ્યુસાઇડ કરી લે છે, બરાબર. તો કેવા છે, એ લોકો સુખ દુઃખથી વિચલિત થઈ જાય છે, હે ને. તો આવા કેવા છે, રજોગુણી કહેવાય છે. જે કરતા હંમેશા, હવે તમોગુણી કરતા કેવા છે, તો જે કરતા હંમેશા શાસ્ત્રજ્ઞ વિરુદ્ધ કામ કરે છે, જે ભૌતિકવાદી, જિદ્દી, કપટી તથા અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે,
આતંકવાદીઓ આપણને ખબર છે, બરાબર. શાસ્ત્રના અંદર આવી કોઈ વર્ણવ્યું જ નથી કે આપણે આવું કઈ કરવાનું છે, એનાથી એકદમ વિરુદ્ધ, હે ને, કે એના અંદર કઈ છે જ નથી એવું એ લોકો કામ કરે છે. જે ભૌતિકતાવાદી અને જિદ્દી છે, કપટી છે, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય છે, અને જે સદા આળસુ, ખિન્ન તથા કામ કરવામાં નાહક ઢીલ કરનારા હોય છે, તે તમોગુણી કહેવાય છે, બરાબર. એ પોતાનું તો ભલું નથી જ કરતો, પણ એ બીજાનું પણ ખરાબ જ કરે છે. જે આપણા શાસ્ત્રોમાં નથી એનાથી વિરુદ્ધ કરે છે. કેવા છે? જિદ્દી છે, આળસુ છે, ખિન્ન છે, બરાબર. કામ કરવામાં ઢીલાઈ જ કરે છે. ઘણા બધા લોકો ઇવન આપણને ઓફિસમાં પણ એવા મળી જાય, આપણી આજુબાજુ પણ એવા મળે છે, તે લોકો કેવા છે? તમોગુણી કરતા છે. તો હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવો જોઈએ અને શેનાથી ભય પામવું ન જોઈએ, શું બંધન કરતા છે અને શું મુક્તિ આપનાર છે, તે સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે, બરાબર. અત્યારે ઘણા બધા ઇવન આપણા બધાના અંદર થોડો ઘણો તો આ મતલબ બુદ્ધિનો વિકાસ થયો હશે. 18 દિવસના આપણે આજે જ્ઞાન યજ્ઞમાં જોડાયા છે ત્યારથી, કે અત્યારે આપણે જે કાંઈ પણ કરીએ છીએ, ઇવન શું કહેવાય, ભોજન પણ લઈએ છીએ, ત્યારે પણ આપણને પહેલા વિચાર આવે કે શું આ યોગ્ય છે કે નથી, શું આ કામ યોગ્ય છે કે નથી, બરાબર. તો જો આપણે હંમેશા એ બે વસ્તુમાં ક્યારેક મતલબ કે કન્ફ્યુઝ થતા હોઈએ કે મારે આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, કરવું જોઈએ કે ના કરવું જોઈએ, દેટ મીન્સ કે એ કેવી બુદ્ધિ છે? એમની સતોગુણી બુદ્ધિ છે. અહીંયા ગાડી ભગવાન હવે બુદ્ધિના પ્રકાર આપે છે, બરાબર. આગળ કર્તાના પ્રકાર આપ્યા, એના પહેલા શેના પ્રકાર આપ્યા આપણને? ત્યાગના, બરાબર. એના પછી કર્તા ના આવે, અત્યારે બુદ્ધિ. તો હવે બુદ્ધિ કેવી છે? સતોગુણી લોકોની બુદ્ધિ કેવી છે? કે જે લોકો સમજણ દ્વારા જાણી શકે છે, બરાબર. એને જ્ઞાન છે શું સારું કરવું જોઈએ, શું નથી કરવું જોઈએ, બરાબર. તો એ બધી જ વસ્તુમાં જે કાંઈ પણ કરશે એના અંદર એ બે પાસાને જોશે, હંમેશા એ બે રસ્તા જોશે અને એમાંથી એ સિલેક્ટ કરશે, બરાબર. એટલા માટે એને એની બુદ્ધિ કેવી છે? સતોગુણી બુદ્ધિ છે. હવે રજોગુણી બુદ્ધિ કેવી છે? તો હે પૃથાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી શકતી નથી, તે રાજસી અર્થાત રજોગુણી હોય. કન્ફ્યુઝ જ હોય માતાસ, હે ને, કે કેવું હોય? ધર્મ અધર્મ કરવું કે ના કરવું એને ખબર જ ના હોય, યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ કરી જ ના શકે, એને ખબર જ ના પડે કે આ કરવા જેવું છે કે નથી, હે ને. અહીંયા ગાડી આ માણસ જોયો છે ને આપણો, આ કેટલો બધો રૂપિયા, એને હવે આપણને ખબર છે ને કે આ રૂપિયાનો શું ખરેખર આત્મ સાક્ષાત્કાર માટે જરૂરી છે? નથી, બરાબર. સવારથી ઉઠીને રાત સુધી 12 કલાક 18 કલાક એ ખાલી ને ખાલી પોતાની ઇન્દ્રિય તૃપ્તિઓ માટે જ કામ કરે છે, કે મારું સારું ઘર બની જાય, મારું આ થઈ જાય, મારું તે થઈ જાય, એના માટે એ કામ કરે છે, બરાબર. તો એને સારું શું છે ખબર જ નથી, એના અંદર ડિફરન્શિએટ કરી જ નથી શકતો. તો એ કેવો છે? એની બુદ્ધિ કેવી છે? રજોગુણી બુદ્ધિ છે. તમોગુણી બુદ્ધિ કેવી છે? તો જે બુદ્ધિ મોહ તથા અંધકારને વશ થઈને અધર્મ ને ધર્મ તથા ધર્મ ને અધર્મ માને છે અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, તે હે પાર્થ તાપસી બુદ્ધિ છે. અને કેટલા બધા આપણે અહીંયા ગાડી જુઓ, આ જે ગાય છે, બરાબર, ગાય માતાના કતલખાનાઓ, આતંકવાદીઓ ને શું કરે છે? અંધકારમાં, અજ્ઞાનથી. આપણે જોયું ને પેલા દિવસે કે તમોગુણી વ્યક્તિ કેમ તમસમાં હોય છે? કારણ કે એની બુદ્ધિ ઉપર અજ્ઞાન છવાઈ ગયું હોય છે. એના જેટલા પણ શરીરના જેટલા પણ જે દ્વાર છે, બરાબર, એ બધા જ 9 દ્વાર કેવા છે? અજ્ઞાનથી ઢંકાઈ ગયેલા હોય છે, હે ને. તો એ જયારે અજ્ઞાન હોય છે એના અંદર, ત્યારે શું થાય છે? એને મોહ, બરાબર, મોહ આવે છે, અહંકારથી વશ થઈ જાય છે, ધર્મ ને અધર્મ માની લે છે, બરાબર. કે જે કરવું જોઈએ એને શું માને છે? અધર્મ માને છે, કે ના, જે લોકો આપણા આ નથી, બરાબર, જે લોકો આ મારા ધર્મમાં નથી, એ લોકોને બધાને કાફીરો છે, એ લોકોને મારવા જોઈએ, બરાબર, એવું છે. અને ધર્મને અધર્મ માને છે, બરાબર, કે આ બધાની સેવા કરવી જોઈએ, કે બધાને આપણે જીવ બચાવવા જોઈએ, બધાને એ કરવું જોઈએ. તો એના અંદર એ લોકોને શું માને છે? ધર્મ છે ઓરિજિનલ બધાનો, પણ એને શું માને છે? અધર્મ માને છે, અને હંમેશા અવળી દિશામાં પ્રયાસ કરે છે, બરાબર. તો આવા કેવા છે? તામસી બુદ્ધિ વાળા છે. તો જે શરૂઆતમાં ઝેર જેવું લાગે, હવે સુખ માટેની ભગવાન અહીંયા ગાડી આપણને ડેફિનેશન આપે છે કે સુખ કેવા, બરાબર. આપણે કેટલા બધા છે અત્યાર સુધી આપણે જીવી રહ્યા છીએ, તો આપણને બધાને સુખની આશા હોય ને, તો આ બધું કરવા પાછળ આપણને શું મળે છે? સુખની આશા માટે જ આપણે બધા કરતા હોય ને, ઘણા બધા. તો એના અંદર એવું કે છે ભગવાન કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે, પરંતુ અંતે અમૃત સમાન હોય છે, તથા મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, તે કેવું છે? સાત્વિક સુખ છે, બરાબર. પહેલા આપણે જયારે શરૂઆતમાં માળા કરીએ છીએ, લેવલ 1 માં જોડાઈએ છીએ, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો અને ચોથા દિવસથી અહીંયાથી કહેવામાં આવે છે કે આપણે ભગવદ ગીતાના 2 પ્રેક્ટિકલ, એટલે કે ભોગ લગાવવાનું ચાલુ કરો, અને બીજું એક માળા, ગમે તે માળા કરતા હોય પણ એની સાથે એક હરે કૃષ્ણ મહામંત્રની માળા એડ કરો, બરાબર. એ માળા પહેલા દિવસે જયારે કરીએ ને, ત્યારે એવું થાય કે ક્યારે પૂરી થશે,
બરાબર. પછી ધીરે ધીરે જેમ જેમ આગળ વધીએ ત્યારે એવું કે આપણે 16 માળા કરવાની છે, તો 16 માળા કરતા કરતા તો એવું થાય કે આ મતલબ આના કરતા તો હું અહીંયા જોઈન જ ના થયું હોત તો સારું, હે ને? એવું બધું થાય છે આપણને. તો શરૂઆતમાં કેવું છે, ઝેર જેવું લાગે છે, આપણને ગમતું નથી, પરંતુ અંતે કેવું છે, અમૃત સમાન છે, એ સુખ આપનારું છે. અને મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે છે, હે ને? અંદરથી પોતાને આત્માનો જે સ્વભાવ છે આપણે જાણી શકીએ છીએ. તો આ કેવું છે, સાત્વિક સુખ છે, બરાબર. પહેલા આપણને પૂજા કરવી, સવારે ઉઠવું, મંગલા આરતી કરવી, સવારે 3 વાગ્યાનું 3:30 વાગ્યાનું કોણ ઉઠે? પહેલા આપણી આદત હોય કે આપણે 7 વાગ્યા વગર ઉઠતા ના હોય, અને અત્યારે તો ભાઈ આપણે મંગલા આરતીમાં ના જઈશું તો પ્રભુજી આપણને બોલશે, આપણે જોવાઈશું નહીં તો આપણને તૈયારીમાં મેસેજ આવશે, આજે કેમ મંગલા આરતીમાં નતા દેખાણા, હે ને? તો એવું આપણને કહેશે. તો મંગલા આરતી માટે જો 4:30 હોય તો એનો મતલબ કે આપણે 3:30 વાગ્યાનું 4 વાગ્યાનું ઉઠી જવું પડે, હે ને? તૈયાર થઈને મંગલા આરતીમાં જવું પડે. તો એ કેવું છે, શરૂઆતમાં આપણને થોડું કષ્ટવાળું લાગે, પણ હવે જો ટેવ પડી ગઈ તો પછી એક દિવસ જો મંગલા આરતી મિસ થાય ને તો એવું લાગે કે આખો દિવસ આપણો બેકાર ગયો, હે ને? તો એ કેવું છે, શરૂઆતમાં આપણને ઝેર જેવું લાગે, પણ છેલ્લે કેવું હોય, અમૃત સમાન હોય, તે સાત્વિક સુખ હોય છે. અને જે સુખ ઇન્દ્રિયો દ્વારા, હવે રજોગુણી સુખ કેવું હોય છે, તો જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે, અને જે શરૂઆતમાં અમૃત જેવું છે પણ અંતે ઝેર જેવું છે, તે રજોગુણી કહેવાય છે, હે ને? નવા નવા સરસ એવા બે કપલ હોય, હે ને? નવા ચલો મેરેજ નું કઈક તૈયારી ચાલે છે, નક્કી થયું છે, એટલી બધી વાતો, મતલબ દિવસના 24 કલાક હોય ને 24 કલાકમાંથી 18-19 કલાક તો રોજ એ લોકોની વાતો કરવામાં જ જતી હોય, બરાબર. ક્યારે મળવું, ક્યારે ફરવું, એટલી મીઠી મીઠી રોજ વાતો થતી હોય, એટલું સારું લાગે. ક્યારે મેરેજ થાય, હે ને? શરૂઆતના મેરેજ કરીએ થોડા દિવસો સારું લાગે, અને પછી છેલ્લે ધીરે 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 કેવું લાગે, ઝેર જેવું લાગે. મારા કરમ ફૂટ્યા કે અહીંયા તારી સાથે આવી, હે ને? મેં ક્યાં એવું કહ્યું તું, બરાબર. કેટલા બધા મીમ્સ ને સ્ટોરીઝ ને એવું બધું આવે છે ને, હે ને? કે અમને તો હું તો બીજી છોકરીને જોવા આવ્યો તો ને તાર પપ્પાએ મને પકડાઈ દીધી, અને કેટલું બધું એવું આપણે જોઈએ છે. તો મતલબ કે અત્યારે આટલે જેટલા પણ આપણે જાતીય જીવન જેટલાના પણ જોઈએ છે, હે ને? તો એના અંદર આપણને આ બધું દેખાય છે કે શરૂઆતમાં ખૂબ સારું લાગે છે, ખૂબ ગમે છે, હે ને? મજા આવે છે, અને પછી કેવું છે, ઝેર જેવું લાગે છે. એકબીજા સાથે રહેવાશું પણ એકબીજાના મોઢા જોવા માટે પણ તૈયાર થતા નથી. તો આ કેવું છે, રજોગુણી સુખ છે. અને તમોગુણી સુખ કોને કહેવાય? તો જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંત છે, જે શરૂઆતથી જ અંત સુધી ભ્રમણા જ છે, અને જે નિદ્રા, આળસ તથા પ્રમાદમાં ઉત્પન્ન થાય છે, તે તામસી કહેવાય છે. આપણને અહીંયા ગાડી જોવાય છે ને, ડ્રગ્સ છે, દારૂ છે, વ્યસન છે, એ બધું કેવું છે? તો આત્મ સાક્ષાત્કાર પ્રત્યે મતલબ આત્મ સાક્ષાત્કારનું તો આપણે મતલબ જે નામ જ ના લઈ શકીએ, એ વસ્તુ મતલબ એ તો એનાથી દૂર દૂર સુધી એને કોઈ રિશ્તો જ નથી, બરાબર. અંત છે, અને શરૂઆતથી અંત સુધી કેવું છે, ભ્રમણા છે, એના નશાના અંદર જ જીવતો હોય, એને એવું લાગે છે કે આ જ દુનિયા છે, પણ રિયાલિટી કંઈક અલગ હોય. એ રિયાલિટીને એકચ્યુઅલી ફેસ જ ના કરી શકતો હોય ને, એટલા માટે જે આ રસ્તો પકડે છે, અજ્ઞાની છે ને, બરાબર. તો એ શું છે, ભ્રમણામાં છે, એનામાં જ જીવતો હોય. ઊંઘીને ઉઠે, પેલો નશો પૂરો થાય એટલે પાછું એ લઈ લે, પાછું ઊંઘી જાય, પાછું એ કરે, બરાબર. તો કેવું છે, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય છે, અને તે કેવું છે, તામસી છે. તો હવે આગળ ભગવાન શું કે છે કે હવે આપણે વર્ણ વ્યવસ્થાની વાત આવી, બરાબર. તો કયા કયા આપણા વર્ણ વ્યવસ્થા આપણને ખબર છે ને, કઈ કઈ વર્ણ વ્યવસ્થા છે આપણા સમાજમાં? ચાલો, કોઈ આન્સર આપશે મને? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 4 છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. હરી બોલ. થેન્ક યુ પ્રભુજી, બરાબર. તો આપણે અહીંયા આગળ આપણે વર્ણ વ્યવસ્થા તરીકે નામ આપણે આપ્યું છે, બરાબર. ભગવાન એમને પોતે અહીંયા આપણા ઘણા બધા આજે ડાઉટ ક્લિયર થશે. સળગતો પ્રશ્ન છે આજના જમાનામાં, આજના યુથને, આજના સમાજને આની ખરેખર ખૂબ જરૂર છે. એ લોકો સમજે છે કે આ જે વર્ણ વ્યવસ્થા છે એ જાતીય વ્યવસ્થા છે, લોકોને ઊંચ નીચના અંદર એ લોકો વધારો કરે છે એવું એ લોકો સમજે છે, પણ એકચ્યુઅલમાં જે લોકો પરંપરામાં ભગવદ્ ગીતાને સમજે છે, ભગવાન શું કહેવા માંગે છે, એ લોકો જો એ સમજી જાય તો આ બધામાંથી એ લોકો ઉપર આવી જશે. તો ભગવાન શું કે છે વર્ણ વ્યવસ્થા માટે? તો બ્રાહ્મણ કોને કહેવાય? તો બ્રાહ્મણ એને કહેવાય કે જે શાંતિ પ્રિયતા, આત્મસંયમ, તપ, પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠા, જ્ઞાન, વિજ્ઞાન તથા ધાર્મિકતા, આ સર્વ સ્વાભાવિક ગુણો છે જેમના થકી એ બ્રાહ્મણો કર્મ કરે છે, બરાબર. તો ભગવાન શું કે છે કે આપણે જે કાંઈ પણ જાતિ છે, વર્ણ વ્યવસ્થા છે, એ શેના પ્રમાણે છે? એમના ગુણ ધર્મ પ્રમાણે છે, બરાબર. એમના કર્મ અને એમના ગુણ પ્રમાણે. તો હવે 3 આપણા જે મેઇન ગુણ છે, બરાબર. તો 3 ગુણના અંદર તો પહેલો ગુણ આપણે જોઈએ તો સતોગુણ, બરાબર. તો સતોગુણના લક્ષણો એ જ છે ને, શાંતિ પ્રિય છે, આત્મસંયમ છે, તપ કરે છે, પવિત્ર છે,
સહિષ્ણુતા છે, સહન કરે છે, સત્ય બોલે છે, જ્ઞાન અને જ્ઞાન પણ એની પાસે છે, જ્ઞાન વિજ્ઞાન ધાર્મિકતા છે એની પાસે, બરાબર. જેટલા પણ આપણા શાસ્ત્રો છે, શાસ્ત્રોના નિયમોને આધીન જે કામ કરે છે, તો એ કોણ છે? બ્રાહ્મણ છે, બરાબર. તો આ જ બધા લક્ષણો કેના અંદર આવે છે? આપણે જોઈએ છે તો 3 ગુણો આપણા છે, તો 3 ગુણોના અંદર જે આપણે સતોગુણ છે, તો બ્રાહ્મણ કેવો છે? સતોગુણને રિપ્રેઝન્ટ કરે છે બ્રાહ્મણ. પણ જો અત્યારના બ્રાહ્મણોને આપણે જોઈએ કે જે લોકો તમાકુ ખાતા હોય, જે લોકો આપણા ત્યાં પૂજા કરવા આવે છે ત્યારે ગુસ્સો કરતા હોય, બરાબર, સત્યનિષ્ઠા, તો એને અંદર આપણે એવું કહીએ કે કોઈ લગ્નનું મુહૂર્ત આવે છે, બરાબર, અને આપણને એવું છે કે ભાઈ અમને થોડુંક વહેલું મુહૂર્ત કરી આપો, તો આપણે એમને 500-1000 રૂપિયા પકડાવી દઈએ અને એ લોકો મુહૂર્ત પણ પહેલા કરી આપે, તો એ ખરેખર બ્રાહ્મણ નથી, હે ને. તો આજકાલ જે અત્યારે જન્મથી જે કઈ પણ જાતિ છે, બરાબર, એ વર્ણ વ્યવસ્થામાં નથી આવતું. વર્ણ વ્યવસ્થા મતલબ કે જે પોતાના ગુણોને આધીન જે કર્મ કરે છે એને જ આપણે વર્ણ વ્યવસ્થા કહે છે. તો બ્રાહ્મણ કોને કહેવાય? કે જેના અંદર આ પ્રકારના ગુણ હોય, એ ગુણ હોય એને જ આપણે બ્રાહ્મણ કહેવાય છે, બરાબર. પછી આગળ જોઈએ છે તો ક્ષત્રિય, બરાબર. તો ક્ષત્રિય કોને રિપ્રેઝન્ટ કરે છે? ક્ષત્રિયના અંદર 2 પ્રકારના ગુણ હોય છે. એક એના રજોગુણ એના અંદર વધારે હોય છે, બરાબર. રજોગુણનું જે મહત્વ છે એના અંદર વધારે છે, સતોગુણ છે થોડોક છે, પણ રજોગુણ એના અંદર વધારે છે. તો એ રજોગુણને રિપ્રેઝન્ટ કરે છે ક્ષત્રિય. તો રજોગુણના અંદર શું હોય? તો વીરતા, શક્તિ, સંકલ્પ, દક્ષતા, યુદ્ધમાં ધૈર્ય, ઉદારતા તથા નેતૃત્વ, આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. લીડરતા, બરાબર. તો લીડરશિપ ક્વોલિટી જેના પાસે હોય તે કોણ છે? ક્ષત્રિય છે. પછી બીજું શું છે? વીરતા છે, હે ને, જેવા તેવાને જોઈને ડરી નથી જતા, હે ને. દક્ષતા છે, સંકલ્પ છે, એક સંકલ્પ કરે છે કે ના મારે, પહેલાના જે ક્ષત્રિયો હતા ને એ લોકો કહેતા ઘણા બધા, મતલબ પ્રાણ જાય પણ વચન ના જાય, અને તો એ મતલબ યુદ્ધના અંદર આપણે જોતા ને કે એ લોકોના ધડ શરથી મતલબ જે ધડથી શિર અલગ થઈ જતા, પણ એમનું ધડ જે છે જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એ લોકો યુદ્ધ કરતા હતા. શક્તિ એ લોકોના અંદર એટલી છે, બરાબર, કે કેટલા બધા એક સાથે કેટલા બધા દુશ્મનોને પરાસ્ત કરી નાખે. યુદ્ધમાં ધૈર્ય જાળવે છે, એવું નહીં કે કોઈ આવ્યું એટલે આપણે તૈયારીમાં જતું રહે, એમની બુદ્ધિ વાપરે છે, ધૈર્યથી કામ કરે છે. ઉદારતા છે એના અંદર, બીજા બધા એમનાથી નીચા લોકોને જ્યારે જોવે છે ને બીજા બધાને, કારણ કે ક્ષત્રિયનો મતલબ શું થાય? ક્ષ અને ત્રિય, બરાબર. તો ક્ષ એટલે ધર્મ અને ત્રાયતે એટલે કે રક્ષણ કરવું, તો ધર્મનું રક્ષણ કરવું, બરાબર. તો જે બ્રાહ્મણો જે છે એ શું કરે છે કે ધર્મની રક્ષા માટે બધું જ્ઞાન પ્રોવાઈડ કરે છે, અને ક્ષત્રિય છે એ ધર્મનું જે પણ છે એનું રક્ષણ કરે છે, બરાબર, કે જેટલા બી આતતાઓ એના ઉપર જે આવી જાય છે એ લોકોનું રક્ષણ કરે છે, એ ક્ષત્રિય છે. તો જો ક્ષત્રિય કોઈ અત્યારે અહીંયાથી જતો હોય અને કોઈ ઉપર અત્યાચાર થતો હોય, બરાબર, તો એ ક્ષત્રિય હોય ખરેખર તો એનો ખૂન જે છે એ ખોડી ઉઠે, એને એ જોવાય ના કે કોઈકના ઉપર અત્યાચાર થાય છે. પણ અત્યારે શું છે, આપણે જોઈએ છે ને કે ક્ષત્રિય એટલે મોટી મતલબ થાર ગાડી હોય, સારી એવી મોંઘી એવી ગાડી હોય, કાળા કલરના કાચ હોય, અને ગાડી ઉપર 2 તલવાર વાળું પેલું ચિત્ર દોરી લીધું હોય, લખી દે કે ક્ષત્રિય, બરાબર, મૂછો લઈ દીધી હોય, કડા પહેરી દીધા હોય, હે ને. તો એને આપણે એ લોકોને શું કે છે? ક્ષત્રિય. પણ ખરેખર એ ક્ષત્રિય નથી, ખાલી દેખાવ કરવાથી કે ક્ષત્રિય એના શું કહેવાય જન્મ લેવાથી, એ કુળમાં જન્મ લેવાથી કોઈ ક્ષત્રિય બની જતું નથી. એના અંદર જો આ પ્રકારના જો એના અંદર લક્ષણો હશે તો ને તો જ આપણે એને ક્ષત્રિય કહીશું, બરાબર. આગળ કહે છે કે વૈશ્ય કોને કહેવાય છે? બરાબર, વૈશ્ય અને શૂદ્ર. તો જે વૈશ્ય છે એના અંદર એ 2 પ્રકારના જે ગુણો છે એને પોતે પ્રભાવિત કરે છે. તો એક એનો જે આપણે શું કહેવાય તમોગુણ અને એક રજોગુણ, બરાબર, એ 2 ગુણ જે છે એ વૈશ્યના અંદર આવે છે. તો એ કોણ છે વૈશ્ય? કોણ? તો અત્યારે આપણે જોઈએ તો ખેતી, ગૌરક્ષા અને વેપાર એ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે, બરાબર. તો જે લોકો ખેતી કરતા હતા, ગૌરક્ષા કરતા હતા, વેપાર કરતા હતા, બરાબર, કે જે હવે જે બ્રાહ્મણો જે છે એ જ્ઞાન આપે છે, હે ને. ક્ષત્રિયો છે એ જ્ઞાન ધર્મ માટે છે, ધર્મનું જ્ઞાન કોણ આપે છે? બ્રાહ્મણ આપે છે. ધર્મની રક્ષા કોણ કરે છે? ક્ષત્રિય કરે છે. હવે આ બધાનું મેનેજમેન્ટ કરવા માટે રૂપિયાની તો જરૂર પડે ને, લક્ષ્મીની આવશ્યકતા છે. તો એ લક્ષ્મી લઈને કોણ આવતું હતું? તો એ વૈશ્યો છે, ટેક્સ પેયર અત્યારે આપણે જેને કહે છે, બિઝનેસમેન અત્યારના જેટલા પણ છે, બરાબર, કે જે લોકો રૂપિયા આપણને મતલબ દેશને મદદ કરે છે, રૂપિયા વગર આપણો દેશ ચાલી ના શકે ને, બરાબર, એની પણ આપણને એટલી જ જરૂર પડે. તો એ લોકો કેવા છે? વૈશ્ય છે, બિઝનેસમેન છે. અને શ્રમ તથા બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કામ છે, અને અત્યારે આ ખાસ ઘણા બધા છે કે આ શૂદ્ર છે, દલિત છે, એવું બધું કહીને ઘણા બધા લોકોને ભ્રમિત કરે છે, હે, અને ભગવાનથી દૂર કરે છે. એકચ્યુઅલમાં એ લોકોને સાચું જ્ઞાન જ નથી. તો સેવા, બરાબર. તો હવે જે બ્રાહ્મણ છે
ક્ષત્રિય છે અને આ વૈશ્ય છે, બધા પોતપોતાના કામમાં જોડાયેલા છે, તો હવે બીજા બધા કામ કરવા માટે બી તો જોઈશે ને વ્યક્તિઓ. તો જે લોકો એ કામ કરે છે એને શૂદ્ર કહેવાય છે. તો અત્યારે આપણે સેવાના કામ, અત્યારે જેટલા પણ આપણે નોકરી કરીએ છીએ, નોકરી બીજાના નોકર, બરાબર, તો આપણે જેટલા પણ સેવાના કામ કરીએ છીએ તો આપણે બધા જ કેવા છે? શૂદ્ર છે. તો કલયુગના અંદર જેટલા પણ લોકો છે બધા કેવા છે? શૂદ્ર છે, બરાબર. તે શ્રમ કરે છે અને બીજાઓની સેવા કરે છે, તે કેવા છે? શૂદ્ર છે. અને એના અંદર જે મેઇન જે ગુણ હોય છે તમો ગુણને એ લોકો પેલું રિપ્રેઝેન્ટ કરે છે, બરાબર. તો 4 પ્રકારના આપણા વર્ણ છે. 4 પ્રકારના વર્ણના લોકોના અંદર જે કયા કયા ગુણ છે અને એ પ્રમાણે લોકો એમના કર્મ કરે છે. તો વર્ણ વ્યવસ્થા એ જાતિ વ્યવસ્થા નથી. વર્ણ વ્યવસ્થા એ ટોટલી કોના ઉપર ડિપેન્ડ કરે છે? એમના કર્મ અને એમના જે ગુણ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ઓકે, તો હવે શું છે કે ભગવાન શું કહેતો, જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે, બરાબર. અહીંયા કોણ ભગવાનને કોણ પ્રાપ્ત કરી શકે? ખાલી બ્રાહ્મણ જ પ્રાપ્ત કરી શકે કે પછી જે રજોગુણમાં જે ક્ષત્રિય છે એ પ્રાપ્ત કરી શકે, વૈશ્ય પ્રાપ્ત કરી શકે, શૂદ્ર પ્રાપ્ત કરી શકે? એવું નથી. ભગવાન શું કે છે કે ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે, બરાબર, તે ભગવાનની ઉપાસના કરીને. ભગવાન કોણ? તો ભગવાન એ કોણ છે? દરેક જીવનું ઉદ્ભવ સ્થાન છે અને સર્વવ્યાપી છે, દરેક જીવમાં છે, બરાબર. દરેક જીવનું ઉદ્ભવ સ્થાન પણ કોણ છે? ભગવાન છે, હે ને. તો એ પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. તો શું? તો બ્રાહ્મણે બ્રાહ્મણના પોતાના કામ કરવા જોઈએ, ક્ષત્રિયના પોતાના કામ કરવા જોઈએ, શૂદ્ર એના પોતાના કરવા જોઈએ અને જે વૈશ્ય છે એના પોતાના કામ કરવા જોઈએ. જો એ પોતાના નિયત કર્મ પણ કરશે ને તો પણ એ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકશે અને ભગવાનને પ્રાપ્ત કરી શકશે, બરાબર. તો આપણે અત્યારે ઘણા બધા એવા જોઈએ કે એક ફોર એક્ઝામ્પલ કોઈ કતલખાનું ચલાવે છે, બરાબર. તો એ કતલખાનું ચલાવે છે, શૂદ્રનું કેવું આપણે એને કામ કહીએ, બરાબર. તો એ કતલખાનું ચલાવે છે ને આપણને એને દયા આવે છે કે આપણે હવે આને ભગવાન તરફ આગળ લઈ જવાના છે, તો શું આપણે સૌથી પહેલા એને એવું કહી દઈશું ભાઈ તું તારું કતલખાનું બંધ કરી દે? નહીં કહી શકીએ, કારણ કે એનું ઘરનું, એનું પરિવારનું ગુજરાન જ ત્યાંથી ચાલે છે. તો આપણે શું કરીશું? એને ધીરે ધીરે ભક્તિ આપીશું, બરાબર. જો એ ભક્તિમાં ધીરે ધીરે આગળ વધશે તો એને પોતાની અંદરથી જે એ બુદ્ધિ આવશે કે મારે શું કરવું જોઈએ, ભગવાન એને રસ્તો બતાવશે અને એ પ્રમાણે એ પોતાના મતલબ પોતાનો આત્મ સાક્ષાત્કાર તરફ આગળ જશે અને ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. માટે ભગવાનને પ્રાપ્ત કરવા માટે કોઈ કુળમાં જન્મ લેવો કે કઈ વ્યવસ્થા, એના અંદર એવું કશું છે જ નહીં, કારણ કે વર્ણ વ્યવસ્થા એ ટોટલી કોના ઉપર ડિપેન્ડ કરે છે? આપણા ગુણ અને આપણા કર્મ ઉપર ડિપેન્ડ કરે છે. તો અન્ય કોઈના સ્વધર્મનું કર્મને સ્વીકાર કરીને તેને સારી રીતે કરવા કરતા પોતાના નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. અહીંયા આગળ કીધું છે કે આપણે કોઈની કોપી ના કરવી જોઈએ, બરાબર. સ્વધર્મ કે મારો પોતાનો ધર્મ શું છે? ક્ષત્રિયનો પોતાનો ધર્મ શું છે? અર્જુને પોતે પહેલા અધ્યાયના અંદર 5 કારણો આપ્યા હતા ને કે હું અત્યારે આ નહીં કરી શકું, હે ને. 5 કારણોના લીધે કે મારા સામેવાળા છે, મારા પોતાના છે, મને પાપ લાગશે, હે ને. એના કરતા તો હું સંન્યાસ લઈ લઉં. તો હવે સંન્યાસ જીવન છે એ કોનું છે? એ બ્રાહ્મણ કરી શકે છે, એ નહીં કરી શકે, હે ને. સતોગુણી વ્યક્તિ જોઈએ અને જે યુદ્ધ કરે છે ક્ષત્રિય છે અર્જુન પોતે, તો એ રજોગુણી છે. તો એ જો પોતે સંન્યાસ કરવા પણ જશે ને ત્યાં આગળ કોઈકનું ખરાબ થતો જોશે તો તરત જ એને ગુસ્સો આવશે અને પેલાના ઉપર એને મારવા લાગી જશે, બરાબર. તો મતલબ બીજાનું જે સ્વધર્મ છે કે જે સંન્યાસીનો જે એનો પોતાનો સ્વધર્મ છે કે એને બધાથી અલગ મતલબ કે રહેવાનું છે, બરાબર. તો એનો સ્વધર્મ એને કરવા દો, એ ઠીક છે. મારો સ્વધર્મ છે યુદ્ધ કરવાનું. ભગવાન એવું સમજાવે છે ગાડી આપણે આપણો પોતાનો જે ધર્મ છે, સ્વધર્મ છે એ પોતે કરવો જોઈએ, હે ને. આપણે કોઈનું કોપી કરવી જોઈએ નહીં, ભલે તે પછી ક્ષતિયુક્ત રીતે કરવામાં આવતું હોય. પોતાના સ્વભાવ પ્રમાણેનું નિર્દિષ્ટ કર્મ કદાપી પાપથી પ્રભાવિત થતું નથી. આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ અત્યારે એ આપણે બીજાને જોઈને આપણે કશું કરી ના શકીએ. જેમ કે આપણા પાસે આપણા ઘણા બધા અત્યારે બાળકો છે, બરાબર. તો એ બાળકો, બાજુવાળાનું બાળક જો સારું એવું અબ્રોડ ગયું હોય, હે ને, કે અહીંયા ગાડી ભણી ગણીને સારો એન્જિનિયર થયો છે અને અબ્રોડ ગયો છે, ત્યાં સારો સેટલ થઈ ગયો છે, ને આપણે પણ આપણા બાળક પાસે એવી ઈચ્છા રાખીએ કે તું પણ એન્જિનિયર થા અને તું પણ અબ્રોડ જા અને વધારે રૂપિયા કમા, તો એ શક્ય નથી, હે ને. કારણ કે હવે પેલો વ્યક્તિ છે એની રીતે અલગ છે ને આ પણ કેવો છે એની રીતે અલગ છે. એના માટે પછી આપણે મહેનત કરીશું પણ પછી કશું થશે
નહીં, બરાબર, કે ભાઈ આને બાજુવાળો ડોક્ટર બની ગયો છે તો મારા બાળકને પણ મારે ડોક્ટર બનાવો છે. પેલો બાજુવાળો એટલી બધી મહેનત કરતો હતો કે 98% લાવીને ડોક્ટર બની ગયો છે, એ સારી પ્રેક્ટિસ કરે છે. મારા બાળકને હવે મારે પરાણે ડોક્ટર બનાવવાનો છે, આયા છે ખાલી 48%, ડોનેશન ભર્યું મેં 10 લાખ રૂપિયા, ડોક્ટર બની ગયો. બરાબર, ડોક્ટર બનીને પછી એ કરશે શું કે પહેલા તો મારે એના 10 લાખ, જે 20 લાખ 50 લાખ રૂપિયા જે છે એ મારે પહેલા તો ભેગા કરવા પડશે, કારણ કે મેં એટલે એના વાપર્યા છે. તો એ ભેગા કરવા માટે એ શું કરશે, એટલું એને જ્ઞાન નથી, હે ને, ડોક્ટરની એટલી સારી પ્રેક્ટિસ પણ એ કરી નહીં શકે, પણ ખાલી શું કરશે, એની ફીસ વધારી દેશે, ભ્રષ્ટાચાર વધી જશે. બરાબર છે, તો માટે આપણે કોપી નહીં કરવાની. જે સ્વધર્મ છે એ પોતાનું એ પોતે, ભલે ને એક ક્ષતિયુક્ત કેમ ના હોય, ભગવાન કે છે કે ભલે ક્ષતિયુક્ત પણ કેમ ના હોય તો પણ એને કરવાનું છે. બરાબર, એ પાપથી પ્રભાવિત થતું નથી. અહીંયા ગાડી પિક્ચરમાં આપણને અહીંયા ગાડી દેખાય છે કે અહીંયા કૂતરો છે, પછી આ જે છે આ કોણ છે, આ કોઈ પ્રાણી ખબર પડે છે કોણ છે? આ માછલી છે, આ હાથી છે, આ પેંગ્વિન છે, આ આપણો શું કહેવાય બંદર છે, અને એક અહીંયા પક્ષી છે. બરાબર, આ વાળું પક્ષી કોઈને ખબર પડે છે કોણ છે? જલ બિલાડી માતાજી, જલ બિલાડી, જળ બિલાડી. હા, તો આ પેંગ્વિન છે, બધા પેંગ્વિન. હા, તો આ પેંગ્વિન. બધા પ્રાણીઓ છે. તો આ બધા પ્રાણીઓને અહીંયા આગળ આ એક ટીચર છે. બરાબર, તો ટીચર એવું કહે છે કે ફોર અ ફેર સિલેક્શન એવરીબડી હેઝ ટુ ટેક ધ સેમ એક્ઝામ, પ્લીઝ ક્લાઇમ્બ ધ ટ્રી. બરાબર, અત્યારે આપણી સાથે પણ કેવું થાય છે, એવું જ થાય છે ને, બધાને સરખી જ એક્ઝામ આપવામાં આવે છે. હવે અહીંયા આગળ એને શું આપી છે એક્ઝામમાં, શું છે કે અહીંયા પાછળ આ ઝાડ જોવાય છે, એ ઝાડ ઉપર અહીંયા આગળ આ ટીચર છે એમને એવું કીધું છે કે તમારે આ ઝાડને ઉપર ચડવાનું છે. જે સૌથી પહેલું ચડી જશે આ એક્ઝામમાં પાસ. તો આમાંથી કોણ ચડશે, સૌથી પહેલું કોણ ચડી શકશે? વાંદરું. વાંદરું, બર્ડ બર્ડ બર્ડ. બર્ડ હા, બરાબર. તો હવે એના અંદરથી મતલબ કે એનો મતલબ કેવું કે આ લોકો જ ખાલી પાસ થશે, બીજા બધા ફેલ થઈ જશે, હે ને? તો અત્યારે આપણી જે વ્યવસ્થા પણ છે ને એક્ઝામ લેવાની ને બધી, એ બધી કેવી છે? સેમ. બરાબર, કે લોકોનું લેવલ એ પ્રકારનું જોવામાં નથી આવતું, ખાલી એક્ઝામનું લેવલ જોવામાં આવે છે, પણ લોકોનું લેવલ નથી જોવામાં આવતું. બરાબર, તો એ પ્રકારનું જ્યારે લેવલ થશે ત્યારે ને ત્યારે જ આપણે કંઈક સારું એવું કરી શકીશું. તો આપણે એ પ્રકારના કામ કરવાના છે. બરાબર, તો અહીંયા ગાડી હાથી છે, તો એ હાથીને કહો કે ભાઈ ઝાડ પાડી દે, તો એક ડાળી તોડીને તમને આપી દેશે, પણ હવે એને ઉપર કહો કે ઝાડ પર ઉપર ચડવાનું છે, તો શક્ય છે? માછલી તો બિચારી અહીંયાથી બહાર નીકળીને જ તરત મરી જશે, હે ને? તો આ બધી વસ્તુ કેવી છે, અશક્ય છે, પરંતુ અત્યારે આપણે જોઈએ છે કે આવું જ થઈ રહ્યું છે. તો આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. તે કદાપી શોક કરતો નથી કે કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર પર સમભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિ પામે છે. બરાબર, શું કે છે કે જે દિવ્ય અવસ્થામાં રહેલો છે, જે પોતાની જાતને શરીર માનતો જ નથી, જે ખાલી ને ખાલી આત્મા માને છે કે હું આત્મા છું. બરાબર, પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે, એના અંદર જે પરમાત્મા છે, બરાબર, એની અનુભૂતિ કરે છે, પૂર્ણપણે આનંદમય છે. એ કદાપી કોઈનો શોક નથી કરતો. કોઈ શું કહેવાય, કોઈની ડેથ થાય કે કશું થાય ને કોઈ શોક નથી થતો. અહીંયા ગાડી આપણને આ કેટલા બધા સંન્યાસી છે, બરાબર, તો સંન્યાસીને આ બધી વસ્તુનો કોઈ ફરક નથી પડતો આજુબાજુ શું થાય છે, કારણ કે એમને ખબર છે આજુબાજુ જે પણ છે પણ કેવા છે, જીવ છે, અને પોતે પણ કેવા છે, આત્મા છે. બરાબર, અને આત્મા એ ભગવાનનો અંશ છે. તો અહીંયા ગાડી આપણને અમારા હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ છે, એમને ખબર છે ને કેટલી બધી ફિઝિકલ પ્રોબ્લેમ છે. અત્યારે 75 યર્સની એમની અત્યારે એજ છે. આવતીકાલે તો એમની વ્યાસ પૂજા બી છે. બરાબર, તો એના અંદર એ પણ અત્યારે એમને મતલબ ફિઝિકલી બહુ જ ચેલેન્જીસ છે. મતલબ કે એમને સ્કિનનું કેન્સર છે, કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવેલું છે, પછી પેરાલિસિસ છે એક સાઈડમાં, કેટલી ઘણી બધી તકલીફ છે. મતલબ એક આંખથી બરાબર દેખાતું પણ નથી, બોલી નથી શકતા બરાબર, હે ને? તેમ છતાં એક રોજ ને રોજ કંઈક ને કંઈક રીતે મતલબ કે શું કહેવાય, ભગવાનની સેવા કરે છે, હે ને? લેક્ચર આપવા જાય છે. ત્યાં આગળ ઇવન જે હોસ્પિટલમાં એડમિટ હોય ને, ત્યાં આગળ એમની નર્સો હોય ને, તો એ નર્સને જોઈને એવું કે છે કે આમને માળા આપો, હે ને, કે હું એમને ઇનિશિયેટ કરીશ. ઇવન એક વાર તો એવું થયું હતું, એક પ્રભુજી કહેતા હતા કે આમના વિશે જયારે એમને મહારાજજીને જયારે ગુરુ મહારાજને ગ્લોરીફાય કરતા હતા ત્યારે એ કહેતા હતા કે એકવાર જય પતાકા સ્વામી મહારાજ હોસ્પિટલમાં એડમિટ હતા. અમને એની બાજુમાં છે ને એક વ્યક્તિનો એ બેડ પર હતો ને છેલ્લા શ્વાસ ગણી રહ્યો હતો. ત્યારે એટલી બધી એમને મતલબ દયા આવી એના ઉપર કે એમને એવું કીધું કે તમે તૈયારીમાં કે આ વ્યક્તિને માળા આપો, હું હમણાં જ એને ઇનિશિયેટ કરીશ, હે ને? કે આ જન્મ તો એનો પણ નેક્સ્ટ બર્થના અંદર
ભગવત ધામને પ્રાપ્ત કરશે, હું એને ભગવત ધામ તરફ લઈ જઈશ, એટલા દયાળુ, બરાબર. તો એમને આપણને જોઈને એવું લાગે કે કેટલા દુઃખી છે, અને પણ એ એકચ્યુઅલમાં એમને એ વસ્તુનો કઈ ખબર પડતી નહીં હોય, કારણ કે એ કેવા છે, પૂર્ણપણે આનંદમય હોય છે, બરાબર. એમને ક્યારેય કદાપી શોક નથી કરતા, બરાબર. દરેક જીવ માત્ર ઉપર સમભાવ રાખે છે, અત્યારે જ આપો, હું એને ઇનિશિયેટ કરી દઉં છું, બરાબર. તે અવસ્થા મારી શુદ્ધ ભક્તિ પામે છે, એટલે કેવા છે, આ શુદ્ધ માતાજી, ભક્તો છે. હું શરીર નથી, હું આત્મા છું એમ. હા, હું શરીર નથી, હું હું શરીર આત્મા નથી, છું. આત્મા છું. હા. પછી શું કે છે આગળ, કે મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે, અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે, ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. હે ને, અહીંયા ગાડી સાર આપણને ભગવાન કહે છે. ધીરે ધીરે હવે ભગવાન એન્ડિંગ તરફ જાય છે, એટલે આપણને દરેક અત્યારે જેટલી પણ સંવાદ એમનો થયો એનો સાર આપણને આપે છે ભગવાન. હે ને, કે પહેલા શું કીધું કે ભક્તો કે કેવા હોય છે, પોતાને મતલબ કે જે બ્રહ્મને પોતાને શરીર નથી, આત્મા માને છે, જે આનંદમાં રહે છે, બરાબર, પરમ બ્રહ્મમાં હોય છે, લીન હોય છે, એ ભક્તો કેવા હોય છે. અને પછી શું કે છે આગળ, કે જે કેવળ મારી ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે, બરાબર. તો ભગવાનને કેવી રીતે જાણી શકાય છે? ખાલી ને ખાલી એમની ભક્તિ દ્વારા, બરાબર. અહીંયા કેટલા બધા આપણને ઉદાહરણ આપ્યા છે, હે ને, જે અહીંયા ગાડી આ કોણ છે, કોણ છે આ પહેલામાં? પરીક્ષિત મહારાજ, બરાબર. પછી મીરાબાઈ છે, હે ને, ધ્રુવ મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, એટલા કેટલા બધા જે છે, હે ને. તો આ જેટલા પણ છે, હનુમાનજી છે, તો એ જેટલા પણ અર્જુનજી છે અહીંયા ગાડી, બરાબર. પછી જે વામનદેવ અને પેલા કયા હોય છે, બલી મહારાજ, બલી મહારાજ, બરાબર, એ છે. તો એ બધા જ કેવા છે કે ભક્તિ દ્વારા, બરાબર, ભક્તિ દ્વારા જ આપણે ભગવાનને જાણી શકાય છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. ક્યારે? ખાલી ને ખાલી ભક્તિ દ્વારા. આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે, ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તો અહીંયા એક મેઇન વસ્તુ છે, શું કે ભગવાનમાં શ્રદ્ધા રાખવી. શ્રદ્ધા એટલે કે કૃષ્ણ જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, બરાબર. કૃષ્ણમાં શ્રદ્ધા રાખવી, એમની ભક્તિ કરવી, અને એમની ઈર્ષા ના કરવી. જો ઈર્ષા કરીશું તો આપણે માની જ નહીં શકીશું કે ભગવાન છે, બરાબર. અને આપણે ક્યાંક ને ક્યાંક ઈર્ષા કરી છે, આપણે એમનામાં શ્રદ્ધા નથી રાખી, એટલા માટે જ અત્યારે આપણે આ લેવલ પર છીએ ને. પણ ભગવાન કેટલા દયાળુ છે, કેટલા પ્રેમાળ છે, કે આપણને ફરીથી બોલાવવા માટે આપણને કંઈક ને કંઈક રીતે ક્યાંક ને ક્યાંકથી આપણા માટે અરેન્જમેન્ટ કરી દીધું કે બેટા આવી જા મારી પાસે, હું તારી રાહ જોઉં છું, હે ને. તો આપણે વૈકુંઠ જગતમાં જવાનું છે, ક્યારે? કે જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. તો જેવી રીતે અને એના માટે ભક્તિ કરવા માટે શું કરવું પડે? એમાં ડૂબકી લગાવવી પડે, બરાબર. ડૂબકી લગાવ્યા વગર નહીં થાય. તો આના અંદર એક જે હની બી હોય ને, હે ને, જે મધમાખી, તો મધમાખીને મધ ખાવું હોય ને, તો એના અંદર આ બોટલમાં મધ હોય, તો એના અંદર એને ડૂબકી લગાવવી પડે. બહારથી જાય તો એને એનો સ્વાદ આવશે નહીં. તો એવી રીતે ભક્તિમાં પણ શું છે, આપણે ડૂબકી લગાવવી પડશે. પછી બીજું કે આપણે વૈકુંઠ ધામમાં જવું છે, બરાબર. તો એ ધામમાં જવા માટેની ટિકિટ, અને ટિકિટ તો જોશે ને, કેટલા બધા લોકો છે, કરોડો, મિલિયન, બિલિયન્સ લોકો છે, બધા કઈ વૈકુંઠમાં જવા માટે એલિજિબલ નથી, હે ને. તો એના માટે ટિકિટ જોઈએ. તો ટિકિટ શું છે? તો એ જ રીતે ભગવાન કૃષ્ણના ધામમાં પ્રવેશવા માટે આપણને ભક્તિની ટિકિટની જરૂર છે. ભક્તિ એટલે શું? તિલક કરી દેવો, પછી શું કહેવાય, ભગવા રંગના કપડા પહેરી લેવા, કંઠી માળા પહેરી લેવી, એવું નહીં, બરાબર. ભગવાનની ભક્તિ આપણને અત્યારે 1 થી 18 અધ્યાયમાં ભગવાને જે રીતે વર્ણવ્યું છે, ગુરુ પરંપરાના અંદર, હે ને, સાચા ગુરુની શરણાગતિ થઈને જે રીતે ભક્તિ કરવાની છે, સાધના ભક્તિ આપણે કરીશું, તો એનાથી આપણને શું થશે? આપણને ટિકિટ મળશે, બરાબર. અને એ ટિકિટ કોણ આપણને આપે છે? તો આ ગુરુ મહારાજ આપણા જે છે, આપણે જેમને ગુરુ બનાવે છે, આપણને ટિકિટ આપે છે કે તું આવ બેટા, તારા માટે હું દરવાજો ખોલીશ, હે ને. ખાલી શું કરવાનું છે? એમને જે કઈ પણ કીધું છે એ બધા જ નિયમોનું આપણે પાલન કરવાનું છે. તો આપણી ભગવત ધામના અંદર ટિકિટ બાકી છે. તો ભક્તિ એ શું છે? આપણી ભગવત ધામની ટિકિટ છે. તો શું કે છે આગળ, કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. અહીંયા ગાડી આપણને એક સરસ મજાના ભક્ત દેખાય છે, બરાબર. હવે આની જ બાજુમાં હું અહીંયા ગાડી આ ટેબલ પર, બરાબર, એવું વિચારો કે આ છે ને, આ એક અત્યારે આ એક એમના પોતાના ઘરમાં બેઠા છે, બરાબર. પણ હું આપણે ખાલી એઝ્યુમ કરો કે એક કેફે છે, બરાબર. અને કેફેના અંદર આવી રીતે અલગ અલગ ટેબલ છે. તો એક ટેબલ પર આવી રીતે કોઈ ભક્ત બેઠા છે, અને બીજા ટેબલ પર કોઈ અભક્ત બેઠા છે. બંને કમ્પ્યુટરના અંદર કામ કરી રહ્યા છે, બરાબર.
તો હવે બંને આપણને લાગે કે આ બંને કામ કરે છે, પણ બંનેના કામના જે શ્રેય છે બંને અલગ અલગ છે, બરાબર. બંનેના ધ્યેય જે છે એ બંને અલગ અલગ છે. આ જે ભક્ત છે એ ભગવાન માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરી રહ્યો છે, જ્યારે બીજો છે અભક્ત જે છે એ પોતાના માટે કમ્પ્યુટરનો ઉપયોગ કરી રહ્યો છે, બરાબર. તો શું કે છે કે મારા રક્ષણમાં રહેલો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરે છે. આપણને જોવાથી લાગે કે હા આ પેલા જે બીજા છે પેન્ટ શર્ટ વાળા ને એવા છે, એ પણ આ જ કામ કરે છે ને આ પણ મતલબ બધા જ પ્રકારના કાર્યો કરે છે, હે ને. અને છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પ્રાપ્ત કરે છે. ભગવાન એ જ કહેવા માંગે છે કે આપણે કર્મનો ત્યાગ કરવાનો નથી. દરેક પ્રકારના કાર્ય આપણે જે આપણા પોતાના સ્વધર્મ છે, બરાબર, એ કામ આપણે કરવાના છે, પરંતુ એ કામના જે ફળ જે છે એનો આપણે ત્યાગ કરવાનો છે. એની આ કરીને શું થશે એ આપણે વિચારવાનું નથી, બરાબર. એનો આપણો ત્યાગ આપણે ભગવાનને કરવાનો છે કે એનું જે કાંઈ પણ પરિણામ આવશે એ મને સ્વીકાર્ય છે, બરાબર. કારણ કે કામ હું ભગવાનનું કરું છું તો પરિણામ પણ ભગવાન જ આપશે, બરાબર. તો એ આપણે શું છે કે ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. તો જો તું મારામાં ચિત્તવાળો થઈશ તો તું મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર વશ તું આવી ચેતના તો ભાવનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ. જોઈએ છે ને કે આપણી ઇન્દ્રિય તૃપ્તિ છે એટલી બધી વિશાળ છે, એટલી બધી વિશાળ છે કે આપણે એનું ક્યારે તૃપ્તિ થતી જ નથી, વધતી ને વધતી ને વધતી જ જાય છે, બરાબર. પણ જો આપણે ભગવાનની ભક્તિમય સેવા કરવા લાગીએ છીએ તો ભગવાનની કૃપા આપણને મળે છે. આપણું ચિત્ત ક્યાં લાગે છે? ભગવાનમાં લાગે છે. તો ભગવાનના કૃપાથી આપણે શું કરીએ છીએ કે આ બધા જ વિઘ્નો જે છે ઓળંગી જઈશું. અહીં આગળ આપણને એક વાછરડું હોય અને વાછરડુંના એક એના પગની જે છાપ હોય ને, બરાબર, તો અહીં આગળ આપણને એક ભવસાગર બતાવે છે, એક સાગર બતાવે છે. તો આપણું જીવન જે છે આખા ભવસાગર જેવું છે. પણ જો આપણે ભગવાનની ભક્તિ કરીશું ને તો આ ભવસાગર આપણને કેટલું દેખાશે? આટલું નાનું અમથું લાગશે, હે ને. નથી મૃત્યુનો ભય, નથી કોઈ કર્મના ફળનો ભય કે મને શું થશે આગળ, પરિણામનો કોઈ ભય નથી, કઈ જ નથી. જે થશે એ બસ કૃષ્ણ છે એ જ કરશે, તો આપણે એને સ્વીકાર કરીશું. તો આટલો મોટો જે સાગર છે આપણને આટલો નાનો અમથો દેખાશે કે આને આપણે પાર કરવું હોય તો એ નાનું અમથું બાળક હશે ને પણ થપાક કરીને પાર કરી દેશે. અને એ ક્યારેક જયારે ભગવાનની કૃપા હશે ત્યારે આટલો મોટો સાગર પણ આપણને નાના અમથા એક ખાબોચિયા જેટલો લાગશે, હે ને. તો ભગવાનની ભક્તિ કરીશું તો ભગવાનની કૃપાથી જ આપણને એ થશે. બાકી તો આપણા જીવનમાં દુઃખ ને દુઃખ ને દુઃખ, આપણે દુઃખાલયમાં જ રહીએ છીએ. તો એ દુઃખમાં ને દુઃખમાં કે ક્યારે મને સુખ મળશે, સુખ મળશે, સુખ મળશે, એની આશામાં ને આશામાં આપણે દૂર સુધી આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચી શકતા નથી, બરાબર. તો શું કે છે, જો મિથ્યા અહંકાર વશ, બરાબર, કે હા હું જ કરતા છું, હું જ કરું છું, મારું કામ છે, મારા જ લીધે આવું થયું છે, મેં આવું ના કર્યું હોત તો ના થતું, મેં આવું કર્યું છે એના લીધે જ આટલું મોટું કામ થયું છે, બરાબર. અહંકાર છે, મિથ્યા અહંકાર છે કે આ મારા લોકો છે, આ મારી વસ્તુઓ છે, આ મારી જમીન છે, આ મારી જગ્યા છે, મિથ્યા અહંકાર છે, બરાબર. તું આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં અને મારી વાત સાંભળીશ નહીં તો તું નષ્ટ થઈ જઈશ, બરાબર. ભગવાનની વાત, ભગવાને શું કીધું? મારામાં ચિત્તવાળો થ, કૃષ્ણ ભરના પરાયણ થાવ, ભગવાન માટે કામ કર. જો એ નહીં સાંભળીએ તો આ ભવસાગરમાં આપણે ડૂબી જ જવાના છે, હને. અને ભવસાગરમાંથી આપણે જો તરવું હોય, ભવસાગરને નાનો ખાબોચિયા જેવો બનાવવો હોય તો આપણે રોજ શું કરવાનું છે? બે હાથ ઉપર કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે શરણાગત થવાનું છે ભગવાનને, હે ને. ભગવાનને શરણાગત થવાનું છે, એમના માટે જ કામ કરવાનું છે, એમનામાં શ્રદ્ધા, એમની ભક્તિ. એક જ લક્ષ્ય છે કે આપણો જીવ છે ભગવાનનો અંશ છે, આપણે ભગવાનના ધામમાં પાછું જવાનું છે, પરમનન્ટ એડ્રેસમાં આપણે પાછું જવાનું છે. એવું જયારે કરીશું ત્યારે ભગવાન શું કે છે? જાતે કે છે ને કે એને ઉગારવા માટે હું જાતે આવીશ, ન કે મારા કોઈ વ્યક્તિને હું મોકલીશ. ભગવાન કોઈને મોકલતા નથી, એ જાતે લેવા માટે આવે છે, બધું કામ છોડીને. તો હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે, બરાબર. તો શું છે? પરમેશ્વર એમને કીધું ને કે દરેકના જીવમાં રહેલા છે, જીવના હૃદયમાં. તો આપણે બધા શું છે? જીવ છે. ભગવાને જેટલું પણ અહીંયા ગાડી એમને પોતાને સર્જન કર્યું છે એ બધા શું છે? જીવો છે. અને જીવોના હૃદયમાં ભગવાન રહેલા છે. જોયું તું ને? મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને બીજા કયા વિષ્ણુ હતા? ક્ષીરોદક્ષાય વિષ્ણુ, બરાબર. ક્ષીરોદક્ષાય વિષ્ણુ પરમાત્મા તરીકે દરેકના હૃદયમાં રહે છે, બરાબર. દરેક જીવ માત્રના હૃદયમાં વસે છે અને ભૌતિક શક્તિના બનેલા યંત્ર
એટલે કે આપણું આ શરીર બરાબર એના ઉપર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. અત્યારે આપણે જે કાંઈ પણ જોઈએ છે શું છે? ભગવાનની માયા છે. બરાબર, તો એ ભગવાનની માયાને આપણે ભ્રમણ કરી રહ્યા છીએ. તો શું કૃષ્ણ આપણા હૃદયમાં બરાબર, કૃષ્ણ આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે રહે છે. આ રહે છે. બરાબર, મેન ઇઝ અ મશીન. બરાબર, યંત્ર કીધું ને આગળ કે એ યંત્ર છે, તો આ મશીન જ છે ને. એના અંદર ફેક્ટરી આખો દિવસ ભગવાન અંદર ચલાવે છે. જે પરમાત્મા છે, પરમાત્મા અંદર ચલાવે છે. આપણને ખ્યાલ નથી કે ક્યારે શું થયું છે. ઓટોમેટિક છે બધું જ, હે ને? જે ભગવાન ચલાવી રહ્યા છે એ યંત્રને. તો આગળ શું કે છે ભગવાન કે હે ભારત, સર્વથા સંપૂર્ણપણે તેમના જ શરણે જા. બરાબર, તેમના જ મતલબ અહીંયા શું કે છે કે ભગવાન મતલબ એનો અહીંયા ભગવાન એવું કીધું છે કે તેમના મતલબ કે પોતે ભગવાન નથી. અહીંયા કૃષ્ણ શું કે છે કે તારા હૃદયમાં રહેલા જે પરમાત્મા તરીકે હું જે વસેલો છું, તું એના શરણે જા. બરાબર, તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામ પ્રાપ્ત કરીશ. હે ને? જો આપણે એવું ઈચ્છીએ, એવું વિચારીએ કે આપણે શરીર નથી, આત્મા છે, આત્મ સાક્ષાત્કાર તરફ આપણે આગળ જઈએ, તો આપણે આપણા અંદર રહેલા પરમાત્મા આપણી સાથે રોજ વાત કરે છે, હે ને? એ આપણને ગાઈડ કરે છે કે આપણે શું કરવું જોઈએ, ક્યાં જવું જોઈએ. એમના શરણે જા અને તેમની કૃપાથી પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરીશ. એમની કૃપા વગર નહીં થાય. આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. ભગવાને પહેલા ચેપ્ટર થી લઈને છેલ્લા ચેપ્ટર સુધી બધું જ જ્ઞાન આપી દીધું. શું કરવાનું છે, શું નથી કરવાનું, શું કરીશ તો એના શું પરિણામ આવશે, બરાબર, શું નથી કરવાનું તારે એના શું પરિણામ આવશે, એ બધું જ કીધું. અને અત્યારે સર્વશ્રેષ્ઠ શિક્ષક તરીકે, સર્વશ્રેષ્ઠ ગુરુ તરીકેનું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે મેં તો તને બધું કહી દીધું, હવે તારી જે ઈચ્છા છે, તને જે યોગ્ય લાગે એવું તું કર. અલ્ટિમેટલી કોના ઉપર છોડી દીધું? અર્જુનજી ઉપર. બરાબર, તો ભગવાન અહીંયા આપણને કહે છે કે મેં તો હવે તમે અત્યારે 18 દિવસના ક્લાસીસમાં આવી ગયા તમે લોકો, બરાબર, અત્યારે તમે જ્ઞાન તો મેળવી લીધું. હવે તમારા પર છે કે તમે ભોગ ધરાવીને ખાશો કે નહીં ખાઓ, કે તમે રોજ મારી પૂજા કરશો કે નહીં કરો, રોજ તમે માળા કરશો કે નહીં કરો, રોજ અધ્યયન કરશો કે નહીં કરો. બરાબર, એ બધું જ આપણને ભગવાને કહી દીધું. પણ હવે એ આપણા ઉપર છે કે આપણે એને ફોલો કરવું કે ના કરવું. બરાબર, તારી જેવી ઈચ્છા હોય તેમ કર. હે ને? તો સદૈવ મારું ચિંતન કર. પછી છેલ્લે શું કે છે અહીંયા ગાડી જોયું, અર્જુનને એના ખભા પર હાથ મૂકીને ભગવાન કહે છે કે તારે જેમ કરવું હોય એમ કર. પછી અર્જુન જો અહીંયા ગાડી શરણાગતિ સ્વીકારે છે. બરાબર, મારા માટે જે શ્રેષ્ઠ હોય એ મારે કરવાનું છે. બરાબર, તમે મને કહો શું શ્રેષ્ઠ છે, તો પછી ભગવાન શું કે છે, સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા. આશીર્વાદ આપે છે અહીંયા ગાડી. પૂજા કર અને મને નમસ્કાર કર. બરાબર, મન્મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામ વૈશ્યસી સત્યમ તે પ્રતિ જાને પ્રયોસી. બરાબર, તો અહીંયા ગાડી શું કે છે કે સદૈવ મારું ચિંતન કર, મારું કૃષ્ણનું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર અને મને નમસ્કાર કર. આગળ આપણે જોયું ને, આપણે 3 ગુણમાંથી ક્યાંય નથી જવાનું. ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત કરવાનું છે આપણે. કોઈ દેવી દેવતાઓ પાસે નહીં, કે કોઈ ભૂત પ્રેત પાસે નહીં, કે કોઈ મનુષ્યો પાસે નહીં, અસુરો પાસે નહીં. આપણે ભગવાન પાસે જવાનું છે, એમને નમસ્કાર કરવાના છે, એમની ભક્તિ કરવાની છે. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. ગેરંટી આપે છે અહીંયા ગાડી ભગવાન જાતે કે છે હું તને વચન આપું છું. બરાબર, ભગવાન વચન આપે છે કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. અહીંયા 18 દિવસ આપણે સલંગ બેસી રહેવું, 18 દિવસ ભગવાન વિશેની વાતો કરવી, ભગવાન આપણને જે કહે છે એ સાંભળવું. અહીંયા ગાડી આપણને લઈ આપવા માટે શું લાગે છે આપણને? આપણે જાતે આવી ગયા છે કે આપણને કોઈ લિંક મળીને ક્યાંકથી કંઈક પ્રેશરાઇઝ થઈને આપણે આવી ગયા છે? ના, એવું નથી. અહીંયા ગાડી આવવા માટેની જે ચેતના છે, જે ઈચ્છા છે, એ ભગવાન જે આપણા અંદર હૃદયમાં બેઠેલા પરમાત્મા છે એમને જાતે ઉદ્ભવ કરી છે. આપણા જીવનમાં એવી પરિસ્થિતિઓને ભગવાને લાવી છે કે આપણે આના પાછળ આવવું પડ્યું છે. બરાબર, તો ભગવાન ઈચ્છે છે કે આપણે એમના શરણે જઈએ, એમને આપણે ભક્તિ કરીએ, એમને નમસ્કાર કરીએ. તો શું કરે છે અહીંયા ગાડી? તું મારો બહુ વાલો મિત્ર છે, હે ને? અહીંયા આવી ગયા છે, આ બધું કીધું છે, છેલ્લે શું કે છે આ બધું સંભળાવીને કે તું મારો બહુ વાલો મિત્ર છે, હે ને? તો જે મિત્ર હોય એ તો ભગવાનને કેટલો વાલો હોય ને. બરાબર, એમની ભક્તિ કરવાથી આપણે પણ ભગવત ધામને પ્રાપ્ત કરી શકે છે. હું નથી કેતી, આ ભગવાન કે છે.
બરાબર. કૃષ્ણ જાતે કહે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. માતાજી સુકૃતિ હોય તો જ પામી શકાય. હા, સુકૃતિઓ હોય તો જ, સુકૃતિઓ હોય તો જ. તો બરાબર, મન મના મારામાં મન લગાવ, મદ ભક્તો મારો ભક્ત થા, ભોગ લગાવ. બરાબર, ભક્ત થવું મતલબ કે ભગવાનની માળા કરવી, એમને ભોગ લગાવવો, એમના માટે કામ કરવા. મધ્યાજી મારી પૂજા કર, રોજ સવારે મંગલા આરતી કરો, ક્યારે પણ ભગવાનની પૂજા કરો, આરતી કરો. મામ નમસ્કુરુ, હે ને, આપણે જોઈએ છે ને ઇસ્કોન ના ડિવોટી જેટલા પણ છે, જેવા જોવે છે ને ભગવાનને ત્યાં દંડવત, ત્યાં ને ત્યાં. ઇવન વૈષ્ણવોને પણ જોવે છે ને, કશું નથી જોતા, આજુબાજુ કીચડ કાદવ કઈ જ નહીં, ગંદુ છે કે ચોખ્ખું છે, ભલે ને કેટલા સારા એવા સફેદ કલરના કે પછી ઇસ્ત્રી કરેલા કપડા મોંઘામાં મોંઘા પહેરેલા છે, ભક્ત છે, સામે વૈષ્ણવ છે, તરત જ દંડવત. હે મામ નમસ્કુરુ, કારણ કે ભગવાનને શું છે, ભગવાનને પોતાના કરતા બી પોતાના ભક્તો બહુ બહુ પ્રિય છે, બહુ વાલા છે. હે ભક્તોના કારણે જ આપણે ભગવાન ધામ, ભગવત ધામને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ, ભક્તિ પ્રાપ્ત કરી શકીએ છીએ. ભગવાન શું કે છે, મને નમસ્કાર કર. આપણે આટલું કરીશું તો આપણે અવશ્ય આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીશું. તો સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા, હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ. ડરીશ નહીં. આપણને ડર લાગે ને કે હું પહેલા તો આ ભગવાનની પૂજા કરતા હતા, અહીંયા જઈશ તો મારા આ ભગવાનને ખોટું લાગી જશે, તો મારા આ ધર્મમાં છે તો આમાં આવું કરીશ, તો ભગવાન કે છે કે સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર, મારા શરણમાં આવી જા, હું તારા સર્વે પાપોમાંથી ઉદ્ધાર કરીશ. ડરીશ નહીં. આપણે કોઈથી ડરવાની જરૂર નથી. આવું હું નથી કેતી, આવું કૃષ્ણ કે છે. બરાબર. અને એવું નથી કે આ ખાલી આ વાળી પ્રભુપાદની ભગવદ ગીતામાં આ જે શ્લોક છે તો બધી જ ભગવદ ગીતામાં સેમ હશે ને. બરાબર. ભગવદ ગીતા લખવા વાળા કોણ છે? બરાબર, જે ગણપતિજી છે પોતે છે ને, કેવા વાળા વ્યાસજી છે ને. બરાબર. તો એ બધું કોણ કે છે, કોણ હે ને, લખે છે કોણ? તો અહીંયા ગાડી ભગવાન પોતે. એ લોકો પણ માને છે ને કે ભગવાન કૃષ્ણ છે પોતે. બરાબર. તો ડરવાની જરૂર નથી, ભગવાનના શરણે જવું જોઈએ. જો અહીંયા ગાડી આ જે છે, બરાબર, એ પણ શરણે ગયા હતા, દ્રૌપદી છે પણ શરણે ગયા હતા. બરાબર. તો એવી રીતે આપણે શરણે જઈશું તો ભગવાન આપણને અવશ્ય પ્રાપ્ત થશે. અહીંયાથી કોઈથી નથી ડર્યા. છેલ્લે કઈ જ નહીં થયું. બે હાથ ઉપર કરીને ગોવિંદા ગોવિંદા એમ કરીને જયારે કે છે ત્યારે ભગવાન અવશ્ય આવે છે, આવે છે, આવે છે ને આવે છે. બરાબર. અહીંયા ગાડી જે બરાબર ગજરાજ જે છે હે ને, એ પણ છે. એ પણ જયારે એમના આંખમાંથી આંસુ પડી જાય, કઈ જ નથી દેખાતું, તળાવમાંથી ઉઠાવીને કમળ પુષ્પ ભગવાનને અર્પણ કરે છે. કેટલી એકદમ ઝડપથી ભગવાન આવે છે ને. ડરવાની જરૂર નથી. જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં લેશ માત્ર શંકા નથી. અહીંયા ગાડી આપણી સાથે 1 થી 18 દિવસ સુધી કો હોસ્ટ તરીકે, એડમિન તરીકેની સેવા આપી છે હેમાંગી હરિપ્રિયા માતાજી, વિમલા વ્રજરાની માતાજી. બરાબર. જેટલા પણ ટીચર છે અલગ અલગ ક્લાસીસ ના અંદર, એ બધા જ ખાલી આ એક ભગવાનનું ખાલી આ એક સ્લોગન છે ને એને જોઈને કામ કરે છે, સેવા કરે છે. બરાબર. સુખ સેવા કરે છે. તો આ પરમ રહસ્ય જેને બતાવે છે, બરાબર, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે. હે ને, કે જે બીજાને આ કહે છે કે આના ભગવદ ગીતા શું કહે છે એવું બીજાને સમજાવે છે, ત્યારે એ શું કરે છે, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે આ પાછો આવશે. બરાબર. એમાં લેશ માત્ર શંકા નથી. તો આપણે પણ શું કરવું છે? આપણે પણ ભગવાનના આ વાતનો આપણે પ્રચાર કરવાનો છે. બરાબર. કે ભગવાને પરમ રહસ્ય શેમાં આપ્યું છે? ભગવદ ગીતામાં. બરાબર. પરંપરાયુક્ત જે ભગવદ ગીતાનું જ્ઞાન છે, આપણે એનો ખૂબ પ્રચાર કરવો છે. આપણે જેટલા પણ બાળકો છે ભગવાનના જે છૂટા પડી ગયા છે, એ બધાને આપણે ભગવાનના શરણમાં પાછા લાવવાના છે. બરાબર. તો આપણે જયારે એમને પાછા લાવીશું તો આપણે ભગવાનના કેવા છે, શુદ્ધ ભક્ત પ્રાપ્ત કરીશું અને અંતે ભગવાન પાસે આપણે પાછા જઈશું. એમાં ભગવાન, હું નથી કેતી, ભગવાન કે છે, એમાં લેશ માત્ર શંકા નથી. જેટલો ટ્રાય થાય, જેટલો પ્રચાર થાય. આજથી આપણી પાસે સમય છે, 3 જૂનથી આપણી નવી બેચ ચાલુ થવાની છે. બરાબર. તો 3 જૂન સુધીનો આપણી પાસે સમય છે. આપણા સ્ટેટસોના અંદર રોજ એવું સ્ટેટસ હોવું જોઈએ, એમાં ક્યાં આપણે કઈક લોકોને પત્રિકા આપવા જવું પડે છે કે કહેવા જવું પડે છે. ઘરે બેઠા મફતમાં સેવા થાય છે ને ભગવાનની. કેટલા બધા લોકો છે અત્યારે, ઇવન આપણે જેટલા પણ અહીંયા જોઈએ છે ને, આ તો એક ક્લાસ છે, એવા ઘણા બધા ક્લાસીસ છે હે ને, ઘણી બધી લેંગ્વેજ ના અંદર. તો એ બધા ખાલી ને ખાલી આ કોઈકના સ્ટેટસ અને સ્ટોરી જોઈને આવેલા છે. કેટલા બધાની લાઈફ ચેન્જ થઈ ગઈ છે. બરાબર. તો એ માટે આપણે પણ એના અંદર એક પગ આગળ વધાવવો જોઈએ. કોઈ શંકા નથી કે ભગવાનને શરણે જશે.
પ્રભુપાદજી હતા, બરાબર, એ પણ પોતે વિચારી શકતા હતા ને કે હું પણ વૃંદાવનમાં બેસું ને ખાલી મારા માટે ભક્તિ કરું. હું પણ એ કોઈને કહેવા ના જતા, એ ફોરેનમાં ના જતા, તો પણ એ ભક્તિ તો મતલબ કે ભગવત પ્રાપ્તિ કરી શકતા ને. એમને કોઈ મતલબ એવું કઈ હતું જ નહીં કે હું બધાને પ્રચાર કરું, પણ તેમ છતાં એ ગયા, 70 વર્ષની ઉંમરે ગયા, 3 હાર્ટ એટેક આવ્યા, ખિસ્સામાં પૈસા નતા, કેટલી બધી કષ્ટ વેઠીને પણ એ કેટલા બધા લોકોને અત્યારે એમને ભગવાનના શરણમાં લાવે છે ને, કેટલા પ્રિય છે, બરાબર. મા બાપને સૌથી વહાલો છોકરો કોણ હોય કે જેના બીજા બધા જ બાળકોને પોતાની તરફ લઈ આવે, હે ને. એવું નહીં કે ખાલી બેસીને મારી પૂજા કરે ને અર્ચના કરે, એ તો ગમે જ છે, પણ એ બીજાને પણ લાવીને બીજાને પણ એવું કે કોઈ મા બાપના 4 બાળકો હોય, 4 બાળકોમાંથી 2 બાળકો એની પાસે હોય ને 2 બાળકો ખોવાઈ ગયા હોય, તો એમાંથી 1 બાળક છે, 2 રહી ગયા, એમાંથી એક એમની રોજ પૂજા કરે છે, રોજ એમના પગ ધોવે છે, સેવા કરે છે, બધું કરે છે, અને 1 બાળક છે એ પણ કરે છે, પણ એના માટે શું કરે છે, એ બહાર ગયો છે ને પેલા 2 બાળકોને શોધવા ગયો છે. હવે એ જે 2 બાળકોને શોધવા ગયો છે ને, 2 બાળકોને પણ કહે છે કે ભાઈ આપણા પણ પપ્પા છે, હે ને, અને એની આવી રીતે સેવા કરી શકાય છે, ચાલ આપણે બંને સાથે જવાનું છે. તો એ શું કરે છે, પોતે પણ સેવા કરે છે, એના બીજા 2 બિછડી ગયેલા ભાઈને પણ સેવા શીખવાડે છે, ને જ્યારે પોતાના બાપા પાસે જાય છે, પોતાના મા બાપ પાસે જાય છે, ત્યારે એ 3 પણ ભેગા થઈને મા બાપની સેવા કરે છે, હે ને. તો ભગવાનને આવા એમના જે ભક્તો છે ખૂબ પ્રિય છે, ભગવાનના બાળકો એમને ખૂબ પ્રિય છે. તો આપણે પણ ભગવાનના પ્રચાર કાર્યમાં આગળ વધવું જોઈએ. તો આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી, અને કદે વધારે પ્રિય થશે પણ નથી, અને સૌથી વધારે પ્રિય કોણ છે, જે બીજાને પણ, બરાબર, જે ભટકી ગયેલા છે બાળકોને લઈ આવશે, જે આ જ્ઞાન આપશે, ભગવદ્ ગીતાનું જ્ઞાન બીજા લોકોને આપશે, એ ભગવાનનો સેવક, જે એને સેવા માનીને એને કરશે, એ કોણ છે, ભગવાનનો સૌથી વધારે પ્રિય છે ભક્ત, હે ને. એનાથી વધારે ભગવાનને બીજું કોઈ પ્રિય છે પણ નહીં. તો અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે અહીંયા બેઠેલા 31 પાર્ટિસિપન્ટ, એક દિવસથી આજે 18મો દિવસ છે, બરાબર, અને આપણે એમનું અધ્યયન કર્યું છે, અને શું કરીએ છીએ, આપણે પોતાની બુદ્ધિથી, બરાબર, બુદ્ધિથી આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, હે ને. ખાલી આના પહેલા કેવું હતું કે આપણને આજુબાજુથી કોઈએ પણ કહી દીધું, આપણે એવી રીતે કઈ પણ રીતે આપણે ભગવાનની પૂજા અર્ચના કરતા હતા, કઈ પણ રીતે કઈ ખબર નથી, હે ને. પણ અહીંયા આગળ આપણને જ્ઞાન મળ્યું, બુદ્ધિ આવી, આપણી બુદ્ધિ કઈ છે એ આપણને ભગવાને કીધું, અને શું કર્યું છે, આપણે ભગવાનની બુદ્ધિથી પૂજા કરી છે, બરાબર. તો અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે, તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે, અને પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. આપણે બધા જ, હે ને, શું છે, શ્રદ્ધાપૂર્વક સાંભળ્યું, આપણે ભગવાનના અંદર આપણને શ્રદ્ધા છે કે હા એ જ પોતે ભગવાન છે, દ્વેષ રહિત, કોઈ ઈર્ષા નથી, હે ને, કન્ફ્યુઝન હજી નથી આપણને ભગવાન છે કે નથી, દ્વેષ રહિત, કોઈ ઈર્ષા નથી ભગવાન પ્રત્યે, આપણે સાંભળ્યું છે ભગવાનનું આ જ્ઞાન, તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે, હે ને, અને પુણ્ય આત્માઓના શુભ લોકોને પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે, આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે, હવે હું સંશય રહિત તથા દેઢ છું, અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. ભગવાને અહીંયા આગળ કૃષ્ણને શું કીધું છે, અચ્યુત. અચ્યુત એટલે શું, બોલો, અચ્યુત એટલે શું? જે કોઈ પણ પરિસ્થિતિમાં ડગી નથી જતો, ચ્યુત નથી થતો તે. હા, બરાબર, જે કોઈ પણ પરિસ્થિતિમાં ડગતો નથી, ચ્યુત નથી થતો, કે જે ભક્તોની, બરાબર, ભક્તોના કામ કરવા માટે, એ ભક્તોના આગળ જવા માટે ક્યારેય ચૂકતા નથી, બરાબર. તો ભગવાન કેવા છે, અચ્યુત છે, હે ને. ભક્તો માટે, એમની કામ કરવા માટે ભગવાન ક્યારેય ચૂકતા નથી, એમનો ઉદ્ધાર કરવા માટે ક્યારેય ચૂકતા નથી, બરાબર. તો એવા કે ભગવાન એમને કીધું, અર્જુને કીધું છે અચ્યુત, મતલબ કે આગળ આપણને ભગવાને જે કાંઈ પણ કીધું છે, બરાબર, જેટલું જ્ઞાન આપ્યું છે, એ બધું જ ભગવાને જે કીધું છે કે મારા નમસ્કાર કર, મારી પૂજા કર, હે ને, અને મને પ્રાપ્ત થશે જ, મારી શરણાગતિ આવશે, એને વૈકુંઠ પ્રાપ્ત થશે જ. તો ભગવાન એમાંથી ક્યારેય ચૂકતા નથી, એવું અહીંયા ગાડી અર્જુને પ્રમાણભૂત કર્યું છે, કે હવે એમ અચ્યુત કહીને એમને પ્રમાણભૂત કરી દીધા છે, અને પછી શું કે છે કે હવે મારો મોહ દૂર થઈ ગયો છે, આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે, બરાબર. 18 દિવસના આ અધ્યાય પછી આપણને પણ થવું જોઈએ કે ના, મારે શું કરવું જોઈએ, મારા આત્માનો સ્વભાવ શું છે, બરાબર. ભગવાને જે કંઈ પણ આપણને રસ્તો બતાવ્યો છે, રસ્તે આપણે ચાલવું જોઈએ, સંશય રહિત થઈને,
કોઈ શંકા નથી કરવાની, કોઈ ડાઉટ નથી કરવાનો. માનો ભગવાને અહીંયા જે કીધું છે એને આપણે 100% સાચું માનવાનું છે. ભગવાને જાતે કીધું છે ને, બરાબર. તથા દેઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા તૈયાર છું. તો આગળ શું હતું? અહીંયા ગાડી અર્જુન 45 મિનિટનું આખો આ સંવાદ હતો. એવું કહેવાય છે કે જે આખું જે સંવાદ હતો ને 45 મિનિટ સુધી ચાલ્યો, 1 થી 18 અધ્યાય આખું. એ 45 મિનિટના અંદર શરૂઆતના અંદર અર્જુનની સ્થિતિ આવી હતી અને પછી છેલ્લે અર્જુન આવા થઈ ગયા છે, બરાબર. તો આપણે પણ આપણી લાઈફના અંદર ઘણા બધા અંશે આપણે આપણી અર્જુનની આવી સ્થિતિ છે, બરાબર. ભગવાન એકચ્યુઅલી અમને એમની માયા શક્તિના અંદર મૂક્યા છે એટલે આવા છે. બાકી ભગવાન તો પહેલેથી જ જે અર્જુનજી છે એ ભગવાનના પહેલેથી ભક્ત છે જ, બરાબર. એમને અહીંયા આવવા માટેની કોઈ પેલું એ છે જ નહીં, જરૂર જ નથી. પણ અહીંયા ગાડી ભગવાને આપણને ઉદ્દેશીને આ 45 મિનિટનું જે કંઈ પણ સંવાદ છે એ આપ્યો છે, હે ને. તો આપણે પણ અહીંયા ગાડી આના જેવું કરવું જોઈએ. તો અર્જુનના અને કૃષ્ણના આ સંવાદ બાદ અર્જુન યુદ્ધ કરવા માટે સજ્જ થાય છે. તો પછી શું કે છે આગળ? હવે અર્જુન અને કૃષ્ણના સંવાદ પૂરા થાય છે અને આ બધું આપણને સંભળાવતા હતા કોણ? સંજય અને ધૃતરાષ્ટ્ર. જે સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહેતા હતા. તો હવે સંજય શું કે છે? હવે મોહર લગાવે છે સંજય, પ્રમાણ કરે છે, બરાબર. કે આ બધું ખાલી એમનું નથી, આપણે કંઈ પણ કરતા હોય તો એમને સાક્ષી રાખીએ છીએ, બરાબર. તો અહીંયા ગાડી સંજય અને ધૃતરાષ્ટ્ર શું છે? સંજય સાક્ષી પૂરે છે કે સંજય કહ્યું આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરે રોમાંચ થાય છે. વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો સાંભળ્યો છે. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રત્યેક ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું, બરાબર. અહીંયા ગાડી સંજયજી કૃષ્ણ અને અર્જુનને ગ્લોરીફાય કરે છે, બરાબર, ભગવાનને. કે જ્યારે પણ આ કથા સાંભળે છે કેવા થઈ જાય છે? એમના શરીરમાં રોમાંચ થઈ જાય છે. અદ્ભુત, બરાબર, અદ્ભુત છે, હર્ષ વિભોર થઈ જાય છે, હે ને. તો જ્યારે યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે એવો મારો મત છે. આવું કોણ કે છે? સંજયજી ધૃતરાષ્ટ્રને કે છે. હજી ધૃતરાષ્ટ્રને એવું હતું જ નહીં કે મારા કૌરવો જે છે એ યુદ્ધ જીતશે કે નહીં. હજી એ કન્ફ્યુઝનમાં હતા. એમને એવું હતું કે કાચ પાંડવો જતા રહેતો, બરાબર. પણ અહીંયા ગાડી મોહર લગાવી દીધી કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ અને ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, હે ને. ઐશ્વર્ય તો છે જ કે એને બધું જ મળવાનું જ છે, બધી જ સંપત્તિ જેટલું પણ છે સામ્રાજ્ય મળવાનું છે. વિજય એમનો નિશ્ચિત છે, જીતવાના પાંડવો છે. અસાધારણ શક્તિ, હે ને. ભલે એમની પાસે એટલી સેના નથી જેટલી કૌરવો પાસે છે, પણ એમની શક્તિ કેવી છે? અસાધારણ છે, હે ને, સાધારણ નથી. તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે. જે કંઈ પણ થશે કેવું છે? નીતિ પ્રમાણે થશે એવો મારો મત છે, એવું સંજયજી કહે છે. તો જીવન પાઠ શું છે? લાઈફ લેસન શું છે આપણું? તો જો કૃષ્ણ તમારી સાથે હોય તો તમે જીવનમાં હંમેશા જીતી જશો, હે ને. અહીંયા ગાડી સંજયજી કહે છે ને કે જ્યાં આગાડી અર્જુન અને કૃષ્ણ છે, બરાબર. તો કૃષ્ણ જો આપણા જીવનમાં દરેક પાસામાં, હે ને, પડે જો કૃષ્ણ આપણી સાથે હોય તો હંમેશા આપણે જીવનને શું કરીશું? જીતી લઈશું, બરાબર છે. તો ભગવદ ગીતાના મહત્વના સંદેશાઓ. તો આપણે આત્મા છીએ, શરીર નથી. કૃષ્ણ એ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ એ શ્રેષ્ઠ ક્રિયાઓ છે, બરાબર. શ્રેષ્ઠ પ્રક્રિયા. આપણે આત્મ સાક્ષાત્કાર થવું હોય, જીવનો સ્વભાવને જાણવું હોય, બરાબર, ભગવત ધામની પ્રાપ્તિ કરવી હોય, ભગવત શરણાગતિ થવું હોય તો એના માટે શું છે? ભક્તિમય સેવાઓ એ શ્રેષ્ઠ પ્રક્રિયા છે. ન કે પછી સંન્યાસ લઈ લેવો, હિમાલયમાં જતું રહેવું કે કર્મનો ત્યાગ કરવો, એ બધાથી કઈ જ થવાનું નથી. તો બરાબર, ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. શું ચેન્ટ કરવાનું છે? 2 હાથ ઉપર કરીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ.